છઠ્ઠો દિવસ. અત્યારનો આપણો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા, અધ્યાય 17મો. આપણે ગઈકાલે જોઈ ગયા 17મા અધ્યાયના 10મા શ્લોકની આપણે ચર્ચા કરતા હતા. આપણો વિષય મુખ્ય છે શ્રદ્ધા લોકોની કેવી, જે શાસ્ત્ર નથી જાણતા, શાસ્ત્રની વિધિ અનુસાર થાય એ અનુસાર આપણે કર્મો કરીએ તો આપણે પરમ આનંદ, પરમ સુખ કે પરમાત્માને પામીએ કે મુક્તિ પામીએ. પણ શાસ્ત્રની સમજણ ન હોય ને આપણે આપણી સમજણ પ્રમાણે કરતા હોય તો જે શાસ્ત્રે બતાવ્યું એ ફળ ન મળે. પછી કેવું મળે તો કે જેવો જેનો માન્યતા, શ્રદ્ધા, સમજણ ને એવું જે કરતા હોય, કોની પૂજા કરે, શું કરે, એ આપણે જોઈ ગયા કે 3 ગુણ છે પ્રકૃતિના. એટલે આપણે માણસમાં 3 ભાગ પડી જાય. અમુક સત્વગુણ પ્રધાન હોય એ દેવોની ઉપાસના કરે ને એને થોડીક સમજણ હોય વધારે. રજોગુણી હોય એને સંસારના ભોગની કામના વધારે, એટલે યક્ષો ને રાક્ષસો ને એના ઈષ્ટ એ હોય એનું પૂજન કરે તો એને ધન મળે, સત્તા મળે, સંપત્તિ મળે ને બળ મળે તો દુશ્મનોને મારી નાખીએ. એ બધું રજોગુણી માણસોનું. અને તમોગુણી માણસો છે મૂઢ, અજ્ઞાની સાવ, એ તો એના ભૂત પ્રેતને એવું માનવાનું હોય. શાસ્ત્રની વિરોધ પાછળ, શાસ્ત્રને માને નહીં એનો વિરોધ કરવાનો. તો એ બધું આપણે જોઈ ગયા કે આ બધું એના એક તો એના એ ઉપાસના અને કોની કરે એના ઉપરથી આપણે ત્રણેયના ખબર પડી જાય કે આ 3 અલગ અલગ કેવી રીતે પડે ખબર પડે. બીજું બતાવ્યું એનું એ કદાચ ન કરતા હોય તો એના આહાર, આપણો વિષય વિકારથી જ આવતો હતો કે એ કેવા ખાવાનું એને વધારે પ્રિય લાગે. દરેકને પોતપોતાને એવો ભાવ હોય કે મને અમુક વસ્તુ ભાવે, અમુક મને સારું લાગે, અમુક મને ન સારું લાગે, ગમે નહીં, રુચિ થાય. તો એ જે એને જે ખોરાકમાં એને પ્રીતિ છે ને, જે એને બહુ ભાવે ને, પ્રિય છે ને, એના ઉપરથી આપણે નક્કી કરી શકાય. એવી રીતે રજોગુણ, તમોગુણ, સત્વગુણ વાળા 3 વિભાગ એ રીતે થઈ જાય પાછા. સાત્વિક ખોરાક ખાતા હોય, કોઈ રાજસિક એટલે ખાટો, તીખા, ખારા ને એવા ખાતા હોય. તામસિક એટલે વ્યસનો, માંસ, મદિરા ને આ બધા એવા વાસી ખોરાક ને એવા ખોરાક બધા ખાતા હોય. તો એ પ્રમાણે આ 3 મનુષ્યમાં આ 3 આવી રીતે વિભાગ પડી જાય. અને એના ઉપરથી આપણે ખ્યાલ આવે કે કઈ વ્યક્તિનું જીવન કેવું છે, એની સ્થિતિ, એનો આગળ જતા એની ગતિ કેવી થાય મૃત્યુ પછી. તો આ બધું ભોજન આહાર ઉપરથી ખબર પડે. એટલે 10મો શ્લોક આપણે ચાલતો તો એ જ વિષય છે. તો એના ઉપર આપણે અધૂરો છે તો આગળ ચર્ચા કરીએ. ભોજનને માટે આવશ્યક વિચાર, એમ કે ભોજન વધારે મહત્વનું છે. સાધક અને સાધક ન હોય ને સંસારમાં રહેવું એને માટે. આ ભોજનના જ ખબર નથી ને એટલે જ દુઃખી થાય. અનેક રોગ, બીમારીઓ બધી થવાનું કારણ એ જ છે. કારણ કે ખાઈએ એ સીધું આપણા શરીર, મન ઉપર અસર કરે. બીજું બધું ઠીક, આ ખાઈએ કેવું ખાઈએ, કેવી રીતે ખાઈએ, કેટલું ખાઈએ, ક્યારે ખાઈએ, ન ખાવાનું પાછું ખાઈએ, બધી ભેળસેળ ઘણી વાર થતી હોય, વિરોધ ખોરાક ખવાતા હોય. આ બધી અસર જેને સંસારમાં રહીને ભોગ ભોગવવા એને આ જરૂરી છે. એને શરીર નહીં સ્વસ્થ હોય તો ક્યાંથી ભોગવાય? યોગ કરવો હોય તો એ શરીર સ્વસ્થ તો જોઈએ. આ સાધન છે, આનાથી જ યોગ અને ભોગ બે પામવાનું સાધન તો આ દેહ છે. તો ભોજનનું મહત્વ વિશેષ છે. આ રસ્તે આપણે હાલતા હોય, સાધન ભજન કરતા હોય, જો આ બધું કરતા હોય, યોગ જે કંઈ કરતા હોય તો આહારનો બહુ ખ્યાલ રાખવો પડે. આપણે આ બધી ચર્ચા થાય એના પર આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણે કઈ જગ્યાએ છે, આપણી રુચિ કેવી છે. તો આપણે ખબર પડી જાય કે આપણે સત્વગુણ પ્રધાન છીએ, આપણામાં રજોગુણ હજી છે કે તમોગુણ છે, એ ખ્યાલ આવી જાય. તો ખ્યાલ આવે તો આપણે કંઈક સુધારો કરી શકીએ. આપણે અટાણે ઘણી વાર ખબર ન હોય, આપણે કટ પણ આપણે થાય કે બરાબર છે, પણ આપણે બરાબર છે કે નહીં બરાબર નથી, થોડુંક આ બધું શાસ્ત્રોને આપણે વાંચીએ, સાંભળીએ, શ્રવણ મનન કરીએ તો ખ્યાલ આવે. ઉપનિષદોમાં આવે છે કે જેવું અન્ન હોય તેવું મન. અન્નમયમ હિ સૌમ્ય મનમ. એટલે કે
અન્નની અસર સીધી મન ઉપર થાય. અન્ન આપણે જે ખાઈએ ને એ સ્થૂલ એકદમ એનો સ્થૂલ ભાગ હોય ને એ તો આપણે મળ વાટે વિસર્જન થઈ જાય. એનો મધ્યમ ભાગ હોય એમાંથી આ માંસ ને એવું બને, આપણા શરીરનું માંસ ને બને ને એ બધું અંદરનું એ મધ્યમ ભાગમાંથી બને. પછી એનું સાવ સૂક્ષ્મ ભાગ અન્ન હોય ને એનું મન બને. એટલે એવી રીતે ખોરાકની સીધી આપણા મન ઉપર શરીર ઉપર અસર થાય. અન્નના સૂક્ષ્મ સાર ભાગથી મન અંતઃકરણ બને છે. બીજા નંબરના ભાગથી એનું રક્ત અને આ બધું એ બનતું હોય. અને સ્થૂળ ભાગ છે એ તો એનો મળ બની જાય, આપણે મળ વાટે આપણે શરીરમાંથી. અને એ મળ પણ જો ટાઈમે સાફ થતો હોય તો નિરોગી રહીએ, પણ નકર આપણે એ ખબર નતા ખાઈએ એનું થાય શું, પાછું પેટ સાફ થાય કે ન થાય. ઘણા ઘણા મેં જોઈએ કે અઠવાડિયે સુધી જાડો ન થતો. તો આપણે એમ ન થાય કે આ ખાઈએ ને ન થતું તો શું કરવા, બંધ કરવું કે કંઈ એનો ઉકેલ લાવો. એવું કંઈક તો ગીરી ગયા રોકાણો થાય કેમ કે મને બાપુ અઠવાડિયે થઈ જાય કે મગજ કામ નહીં કરે કે તકલીફ બહુ છે. પછી હું થોડુંક આ રાખું ને ત્રિફળા કે હરડે ક્યારેક જરૂર પડે તો હું ઉપયોગ કરું. મેં એને મારી પેટ બોટલ પડી હતી એને આપી દીધી. 2-3 દિવસ સુધી તો એ દરરોજ લેતી તો એને અસર ન થાય. પણ ત્રીજે ચોથે દિવસે પેટ સાફ થયું, એ હળવી ફૂલ થઈ ગઈ બિચારી. અને હવે તો એ નિયમિત લેતી જાય કે બાપુ મારે તો જિંદગી સુધરી ગઈ. ના માણસને કેટલા પીડાતા હોય કે આમાંથી માથું પકડાય, શરીર દુખે, કફ પિત્ત વાયુ આ બધા સમસ્યાઓ જે અન્નને આપણે મળને આપણે ગંદુ કહીએ, એ મળ જો બહાર ના નીકળે પૂરેપૂરું અંદર અડધું કચરો પડ્યું રહેતો હોય એ વર્ષો સુધી અમુક નતા હોય કબજિયાત, અમુક ને તો જિંદગી ભરે હાલતો હોય આવું, તો એમાંથી જ રોગ થાય. આ અન્ન જ ઝેર બની જાય. મળ છે એ ખરાબ કહીએ ને આપણે તો એ ખરાબ અંદર જ કરતો પડે, પેટ પૂરેપૂરું સાફ ન થાય તો શું થાય આપણે આગળ. એટલે એ પછી લોહીમાં પડે ધીરે ધીરે, અને લોહીમાં આખા શરીરમાં ફરે એટલે આખા શરીરમાં એની અસર થાય. બધા રોગ એનું મૂળ કારણ પેટ બગડે એમાંથી થાય. આથી મનને શુદ્ધ બનાવવા માટે ભોજન શુદ્ધ પવિત્ર હોવું જોઈએ. ભોજનની શુદ્ધિથી મન અંતઃકરણ થાય. આહાર શુદ્ધો સત્વ શુદ્ધો, એટલે કે આપણો આહાર શુદ્ધ હોય તો આપણું મનની અંતઃકરણની પણ શુદ્ધિ જળવાય છે. જ્યાં ભોજન કરીએ છીએ ત્યાંનું સ્થાન, વાતાવરણ, આસપાસનું વાતાવરણ, જેના પર બેસીને ભોજન કરીએ છીએ તે આસન, એ સ્થાન, એ બધું પણ શુદ્ધ પવિત્ર હોવું જોઈએ. બને એટલું આપણે શુદ્ધિ જાળવવી. રસોડું છે આપણા ઘરમાં પણ પવિત્રતા જાળવવી. કારણ કે ભોજન કરતી વેળાએ પ્રાણ જ્યારે અન્ન ગ્રહણ કરે છે ત્યારે તે શરીરના બધા જ રોમકૂપોથી આસપાસના પરમાણુને રખે છે. આપણે ભૂખ લાગીએ ને ત્યારે મોઢેથી અન્ન ગ્રહણ કરતા હોય ને આખા શરીરના છિદ્રો છે ત્યાંથી આજુબાજુના પરમાણુને ગ્રહણ કરતા હોય. પ્રાણ છે ને, પ્રાણ તો સર્વવ્યાપી છે, અંદર બહાર બધે. આપણે થાય કે મોઢેથી ખાય કે સૂક્ષ્મ રૂપે આપણા છિદ્ર હોય. આ વાળ છે ને ત્યાં તો છિદ્ર હોય, દરેક વાળ છે ને છિદ્ર હોય ચામડીમાં, એના દ્વારા જ પસીનો બહાર નીકળતો. પસીનો પણ એક જાતની ગંદકી છે, અશુદ્ધિ મળ વાટે, પેશાબ વાટે, પસીના ને રીતે બહાર નીકળતી હોય. આ શ્વાસમાં અંદરથી કેટલી ગંદકી નીકળે. આપણે જ્યારે શ્વાસ લઈએ ત્યારે ચોખ્ખી હવા લઈએ, પાછી નીકળે ત્યારે શરીરના અંદર કાર્બન કે ને એ બહાર નીકળે, એ પણ એક જાતની અશુદ્ધિ છે. શ્વાસ લઈએ ત્યારે ઓક્સિજન આવે, એ ઓક્સિજન ફેફસામાં જાય, ત્યાં જે ઓલો અશુદ્ધ લોહી હૃદય મોકલે એની અશુદ્ધિ થાય. એ શુદ્ધ થયેલું લોહી પાછું હૃદયમાં જાય, હૃદય આખા શરીરમાં મોકલે. એમ આ સતત આ અંદર ભગવાને ગોઠવા યંત્રો એવા અદભુત છે. આપણે તો ધ્યાન એને ધ્યાન ન રાખીએ તો કઈને ઉલટાને બગાડીએ. એ તો હરખો હાલે છે, આપણે બહુ ન એને ઓલું કરીએ તો આપણે ઘણીવાર પોતે જ પોતાને નુકસાન કરતા હોય. એટલે આ બધી બાબતોનો આપણે ખ્યાલ હોય તો થોડોક ફેરફાર કરી શકીએ. આપણે ઘણીવાર ખ્યાલ જ નથી હોતો કે આ બધું કઈ રીતે થાય. આથી ત્યાંનું સ્થાન, વાતાવરણ વગેરે જેવા હશે, પ્રાણ તેવા જ પરમાણુઓ ખેંચશે અને તેઓના અનુસાર મન બનશે. ભોજન બનાવવાળાના ભાવો, વિચારો પણ શુદ્ધ સાત્વિક હોવા જોઈએ.
આ બધી અસર થાય, આપણે ખ્યાલ જ નથી કે આપણા વિચારોની અસર કેવી. વિચાર કરીએ એવા આપણે બની જઈએ. આપણે સારા વિચાર કરીએ તો અંદર આપણે પ્રસન્નતા, શાંતિનો અનુભવ થાય, અને ખોટા નકારાત્મક એવા વિચાર કરવા માંડીએ તો આપણા તરત જ મન ઉપર, શરીર ઉપર અસર થવા માંડે. શરીર ઉપર તો ન દેખાય પણ મન ઉપર તો તરત દેખાય. જો આપણા કેવા વિચારો હોય પછી એની અસર આપણા પર કેવી થાય. આ ક્રોધ કરીએ, આ બધા અંદર ગુસ્સો, આવેશ બધા આવે ત્યારે આપણી હાલત શું થતી? આપણે થાય કે હું કોક પર ક્રોધ કરું. ભાઈ ક્રોધ આપણને બાળી ગયો છે અંદરથી, આપણે હળગી રહ્યા છે. એટલે નુકસાન તો પહેલા આપણે કરે. આપણે જેવો વિચાર ભાવ ઊભો થાય ને, ભલે બીજા પ્રત્યે હોય તો પણ એ ઊભો તો અંદર થાય ને, એટલે પહેલા તો આપણને નુકસાન કરે, એનાથી આપણે જ પીડાઈએ. પછી બીજાને તો આપણે વ્યક્ત કરીએ તો અસર થાવી હોય તો થાય, એને તો એવું સમજ્યું તો નોય થાય અસર, નોંધાઈ ન લે. આપણી દુનિયા ભલે ને ગમે એમ કરે, આપણે એને ન પ્રત્યુત્તર આપીએ કે બહુ ધ્યાન ન દઈએ તો એના અસર આપણી અસર આપણા પર બહુ થાય. આપણે જે વિચારીએ બીજા માટે ને આપણા માટે બે નુકસાન કરે. એટલે આપણે એવા ખરાબ વિચાર ન કરીએ તો સારા વિચાર કરીએ, સારું બોલીએ, સારું કરીએ. આ તો પહેલા સુધારવું પડે. એ જ કર્મ છે આપણું. એ જેવું કરીએ એવું એનું પરિણામ આવે છે. એ જ કર્મનું ફળ. એટલે અહીંયા જે ભોજન બનાવતી વખતે પણ માતાઓ બહેનોએ બહુ ધ્યાન રાખવું જોઈએ. એટલે તો પહેલા માસિક ધર્મમાં હોય તો માતાઓને ના પાડતા રોટલો રસોઈ ન કરે. હું કામ? એ સમયે બહેનોને એ સ્થિતિ જરાક માનસિક રીતે એ જરાક અસર થતી એની, અને એ પછી એની અસર થાય પાછી રસોઈ કરતી વખતે. ઘણી વાર આપણે જો ગુસ્સામાં, આવેશમાં, દુઃખમાં હોય ને તો ન કરો યાર, કારણ કે એની સીધી અસર અનુ પર થાય. ભગવાનનું નામ લેતા લેતા કે એને સ્મરણ કરતા કરતા કરીએ તો એ ભાવની સીધી અસર અનુ પર, આપણા પર થાય, અનુ પર થાય, આસપાસ ઉપર થાય. બધી અરસપરસ આ સૃષ્ટિ એકબીજાને અસર કરે છે. આ અન્ય કેવી અસર થાય? કોઈક એકવાર વાર્તા આવી હતી, સ્ટોરી, કે કોઈ શિષ્ય હતા આપણા જેવા, ગુરુને જાતા આવતા એને વિચારતા કંઈ ભૂલ થઈ ગઈ, એમાં પોલીસે કેસ કરી દીધો. અટાણે તો જો એમને એમ ઝડપાય તો ખોટો કેસ કરી નાખે, આપણે ઝપટમાં આવી જાય. તો એને કેસ કરી નાખ્યો ને કસ્ટડી મોકલી દીધો. તો બિચારે કાગળ લખ્યો છે ગુરુજીને કે ગુરુજી આ હું બન્યું, મેં કંઈ હું હાવ નિર્દોષ છે, મને અંદર પૂરી દીધો. એટલે ગુરુજી કે બધું સારું થઈ જાય બેટા, કેસ આજે. થોડા દે થયા હતા, બીજો કાગળ આવ્યો કે ગુરુજી એમ મને કે નિંદર નહોતી આવતી, હું સુવું ને તો મને ભયંકર સ્વપ્ન આવે કે કોઈ દી ના આવતા એવો. અને એ સ્વપ્ન એકનું એક આવ્યા કરે, હું ને એ ભેગો સ્વપ્નો આવે. કોઈ સ્ત્રીને કોઈ મારે, લોહી લુવાણથી શરીર મારે ને એવું મને થાય. વળી નિંદર ઉડી જાય, હું થાય એ આવે પાછું હામો, વળી ઉડી જાય, કોઈ ના થતો. એના ગુરુજી પછી જાય, જેલે જાય, જેલરને મળે. એને ખ્યાલ આવી ગયો કે કંઈક પણ અંદર ગડબડ છે ત્યાંના વાતાવરણમાં, કે જેવું કંઈક સ્વપ્ન આવે એ મનની અવસ્થા છે. એટલે એના જેલરને કીધું કે આ મારા શિષ્ય છે ને આવી રીતે કેસમાં આવ્યા ને. એટલે જેલર તો હારા, એટલે સાધુને સન્માન આપ્યું, બેહાડે, બાપુ આવો બેસો, કંઈ વાંધો નહીં કે એને બોલાવો. તો પછી બોલાવ્યો. મારે તો એ જાણવું કે આ તમારી રસોઈ કોણ કરે જેલમાં, એ કે રસોઈ કોણ બનાવે? અમારે તો આ જેલો જ બનાવતા હોય, પેલા કેદીઓને જેવું જેને ફાવતું હોય ને કામ આપી દે. કોઈને નાનું મોટું સાફ સફાઈનું કામ આપે, કોઈને બીજું કામ આપે, જેને જે આવડતું હોય. ના આવડતું હોય તો પછી એને ગમે કે મજૂરી ઢળો કરવાનું આપે. અંદર કામ તો જેલમાં અંદર ગણાવે, એ બધા કામ કરાવે. એટલે એ જેલર કે હું તપાસ કરીને કહું કે અમારે આવું હોય કે જેને થોડુંક આવડતું હોય ને રસોઈ, એને રસોડામાં મૂકી દે તો એ કરે. એટલે એની તરત તપાસ કરાવી. એટલે સાધુ પૂછે કે એ માણસ કોણ છે, કેવી રીતે આવ્યો ગુનામાં? તો જેલર એને ફાઇલ જોઈ કે એની એને હગી મારી નાખી કે કપડું સળીઓ મારી નાખી કે બહુ ક્રૂર રીતે મારી હતી કે. એટલે સ્વામીજી સમજી ગયા કે મારી વિનંતી છે કે એ માણસને તો કમસે કમ ખસેડકો, બીજા મૂકો. કે જેલમાં તો બધા પછી એવા જોઈએ ને, આ મારી હારો ક્યાંથી ગોતવા જોઈએ? બહારથી તો લવાય ને વધારે, તો એ અંદરના જ કામ એની પાસે લેતા હોય.
એટલે આ એની અસર આવી થઈ. જો એ રસોઈ કરતો તો એના માનસ કેવું હોય સતત એ પછી વિકૃત માનસ ચિંતન એનું એવું ચાલતું હોય, એની અસર આમાં થાય, એ પાછા ખાઈએ એટલે આપણી ઉપર થાય. એટલે આવી માનસને, કારણ કે આ મનમય છે જગત, આખું મન જ છે આ સંસાર. કે મન અલગ વસ્તુ નથી કે આપણે અંદર ક્યાંક છે. આ સંસાર છે, આખું જગત દેખાય રહ્યું મન છે. આપણે એ તો જોઈએ ને હમણાં મનની 3 અવસ્થા. એમાં જાગૃત જે મન છે એ જાગૃત મન એટલે આપણે જ ખાલી નહીં, આખું જે આ સ્થૂળ જગત છે એ બધું જાગૃત મન કહેવાય. પછી નિંદ્રામાં સ્વપ્ન, આ બધા સૂક્ષ્મ જગત છે એ બીજી અવસ્થા, કારણ અવસ્થા, પછી 3 અવસ્થા. તો જગત આ 3માં આવી ગયું. સમગ્ર સૃષ્ટિ આ મનમાં જ આવી ગયું. મન એ જ આ સંસાર. તો એવી રીતે બધી અસરો અરસપરસ મનની થઈ રહી છે. મારી તમારા ઉપર, તમારી મારા ઉપર. એટલે કે જેવા વાતાવરણમાં જેવા સંગમાં રહીએ એવા આપણે ધીરે ધીરે થઈ જાય. આપણે કેને સંગની અસર પડે. આપણે કહેવત છે, કાળા ભેળો ધોરો ન થાય. વાન ના પણ હાન તો આવે. ભોજન કરતા પહેલા બંને હાથ, બંને પગ, મોઢું આ બધું પાણીથી ધોઈ નાખવું. પછી પૂર્વ કે ઉત્તરની તરફ મુખ રાખીને ચોખ્ખા આસન ઉપર બેસવું. સામાન્ય રીતે પૂર્વ અભિમુખ અથવા તો ઉત્તર, આ 2 દિશા તરફ મોઢું રાખીને બેસવું. ન સગવડ હોય જુદી. સામાન્ય રીતે તો આપણે ખબર રસોઈ હોય તો એમાં 2માંથી 1 દિશા તો કંઈ ગોઠવાઈ જાય ઘરમાં. પછી જમવા બેસીએ તો કપડાનું કીધું. આમ તો ધોતી કે હળવા કપડાં પહેરે. અટાણે તો આપણે છોકરાને એવા ટાઈટ ઓલા જીન્સને પહેરે ને, અહીંયા ફીટો ફીટ હોય અને જમે એટલે પેટ દબાયેલો રહે. એક તો આપણે ઘણી વાર સીધું બેન ખાવાને ટેવ, ત્યાં વાંકા બંધ ખાતા હોય તો આ પેટ દબાતું હોય. એને લીધે એને પચે નહીં, કબજિયાત થાય, વાયુ થાય, પેટમાં દુખતા હોય. તો એને ખબર જ નથી કપડાં કેવા આપણે પહેરે, એકદમ ફીટો ફીટ રહે. તો આ પહેરવેશને બહુ અસર થાય. એટલે પહેરવેશમાં તો એવું કીધું કે કમતા થોડા ઢીલા કપડાં પહેરવા જોઈએ. સ્વાસ્થ્ય માટે સારા. એવું નથી કે ભોજન માટે, પણ થોડા લૂઝ કપડાં હોય ને સારું. શરીરને અટાણે આ વૈજ્ઞાનિકો કહે છે કે આ રોગ થાય કે આ ચામડીને એકદમ ફિટ જે કપડાં પહેરે ને એમાં પાછા આપણે તો હુતરાવ કપડાને આવું ફેલાઈથી મળે. આ હુતરના કપડાં તો બહુ મોંઘા. આપણે તો ઘર આંગણે થાય તો આપણે તો ખબર જ ને. હુતરના કપડાં કરતા આપણે કે નાયલોનના કપડાં સારા. આપણે અમારા કાકા લે, બાપા લે, ભાઈ લેવા નાયલોનના કપડાં રૂપારા લાગે, મજબૂત, આમ તૂટે નહીં, ઘડીક હારા, પણ ચામડીને નુકસાન કરે. એ બધા છે ને આ ફેક્ટરીના કૃત્રિમ ઓલા રસાયણમાંથી બને દોરા. એ કોઈ સૂતર કુદરતી ન હોય. તો કુદરતી જે વસ્તુમાંથી વસ્ત્ર બનતા, આ આપણે રેશમ છે, સૂતરના કપડાં છે, પછી આ શણમાંથી બને. શણ કહીએ ને આપણે, શણ કોથળા બને, એ અળસી બાંબુમાંથી સરસ બને. કેળાની સાલમાંથી સરસ હવે ટોવેલો ને થોડા બનાવે. એટલે કુદરતી બધા એના રેસા હોય, બધા કુદરતી હોય. એટલે કપડું સારું, શરીરને ચામડીને નુકસાન ન કરે. પછી બેસીને ભોજન કરતા પહેલા થોડું ભગવાનનું નામ લઈએ કે ભગવાન તમારો આભાર, તમારી કૃપા કે આ ભોજન મારા માટે મોકલ્યું. આપણે તો આ વહેલાઈથી મળી ગયા એને કોઈ કિંમત જ નથી. જેને ખાવા નથી મળતું એને કિંમત છે અન્નની. તો આપણે ક્યાં કિંમત છે? ખાઈએ થોડું, બગાડીએ જ. ગરીબ માણસો, ભિખારી માણસ જોજે, સવારે ઉઠીને એના છોકરાને, મા બાપને નહીં કે અમારે આ ખાવું. ખાવાનું જ ન હોય, પસંદગી જ ન હોય. શું કે જાઓ નીકળી જાઓ બધા. ભીખમાં કંઈ નાડાવરે એમાં કોકર ઓલા ચોપાટી ઉપરનું રહેતો ત્યાં તો જાય ને હવામાં. તો એ ઓલા રવિવાર ન હોય તારું ખાધું ફેંકી દીધા ને કાગળિયામાંથી ખાતા હોય, કોઈ ઓલા ટોપા નાખી દીધા હોય, અવેજડા ખાતા હોય. જોઈએ એ બાજુ આપણું ધ્યાન જ નથી. આપણે તો ઉપર તરફ ધ્યાન છે. ઓલા આમ જાજુ મળે ગયું, હું રેગો, હું દુઃખી. મારા છોકરાઓને તો સવારે ફરવા લઈ જાય ને દેખાડું, તમે સવારમાં કંઈક કે મને આ ના ભાવે, મને આ ફાવે, તો આ ના ખાવું, હું આ ખાઉં. તમે ભાગશાળી છો કે પૂછશે એમ કયો ને તમને જોઈએ એવું મળે છે. જોવો મેં બધા હાલત બધાની. તો આ વિચાર કરવો જોઈએ તો એનું મૂલ્ય સમજાય. અને આપણે કિંમત જ નથી.
એટલે આભાર માનીએ ભગવાનનો. અને આ અન્ન પણ બ્રહ્મરૂપ છે એવું ભાવ કરીએ, એમાંય ભગવાન છે, સર્વત્ર ભગવાન છે તો એમાંય છે. તો એમ ભાવ કરીએ કે આ અન્ન ખાઉં, એનાથી ભગવાન મારા પર કૃપા કરજો, મારું શરીરને શુદ્ધિ થાય, નિરોગી બને, મારું મન શુદ્ધ થાય, મને સદબુદ્ધિ મળે. આખરે બધું આ પોષણ આમાંથી જ મળે ને આમાંથી જ આ ટકે શરીર એમાંથી જ થાય. ગીતાજીમાં આ શ્લોકો છે ને, અહીંયા બતાવ્યો, બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્માવતમ બ્રહ્મૈવતેન ગંતવ્ય બ્રહ્મ કર્મ સમાધિના. એટલે કે બધું બ્રહ્મરૂપ છે. હું એ બ્રહ્મ છું, ખાવા વાળો એ બ્રહ્મરૂપ, જે ખાવાનું છે એ બ્રહ્મ, એ જે ક્રિયા છે ખાવાની એ પણ બ્રહ્મ, જેમાં પધરાવ્યા શરીરે એ બ્રહ્મ, ત્યાં પચાવનારો એ બેઠો ભગવાન એ સમાન પ્રાણ એ પણ ભગવાન બ્રહ્મ, બધું બ્રહ્મ છે. તો આવું ભાવ સમજણ કરવાથી આ બધી આપણે થાય કે આમાં શું થાય કે જેવું આપણે વિચારીએ માનીએ આ બધાની અસર થઈ રહી, બધાની અસર થાય. તો આ શ્લોક બોલીને આચમન કરવું, એટલે આપણે પાણી લઈએ ને આચમન કરવું, ભોજનનો પહેલો ગ્રાસ ભગવાનનું નામ લઈ મૂકવું, મોઢા મૂકવું. પ્રત્યેક ગ્રાસને ચાવતી વેળાએ પણ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા હોય. આપણે સામાન્ય રીતે ખાતા હોય ત્યારે આપણું ખાવામાં ધ્યાન જ નથી. ઘણી વાર તો વાતો દલીલો ને કાંઈ ઝઘડા ને ટેબલ ઉપર કે ખાવા બેઠા ત્યાં જ ચાલતું હોય. એટલે કીધું બને તો ભોજન શાંતિથી જમો, ખાવામાં ધ્યાન હોવું જોઈએ આપણું. વાતોનો દેખો કરીએ ને ઘડી ખાતી વખતે તો શાંતિથી બે ખાઈએ આપણે. તો આ રીતે ભગવાનનું નામ સ્મરણ કરતા, ઈશ્વરનું નામ લેતા રહીને જે કોળીઓ ભરીએ ચાવો ખૂબ ચાવી ચાવીને એમ કે રસ બનાવીને ગળે ઉતારો. આ મંત્રમાં આ રીતે ભગવાનનો મંત્ર છે ને એ અહીંયા બતાવ્યો થોડો. પછી જે આપણા ઈષ્ટે ન લેવાય, એવું નથી કે આ મંત્ર બોલો કે આ મંત્ર, બધા એના જ છે નામ. પછી ચાવવાને કે 32 દાંત છે તો 32 વાર ચાવવું, આ તો અંદાજ આપ્યો પણ એમાં કંઈ નામ લેવાની જરૂર નથી. આપણે અડક વડક અડધું ચાવ્યું અડધું ન ચાવ્યું જવા દઈએ, એ પચતું નથી. પછી આપણે થાય કે બધું અંદર જ પચે, અંદર ખાલી નથી પચતું. પાછવાની પ્રક્રિયા શરૂઆત અહીંથી થાય. જેમ ચાવ્યા દાંત ન નકર શું કામ આવે, આપણે પધરાવી દે રગડો કરે. તો દાંત છે જેમ ચાવો એમ એમાં લાળ ભરે ને, આપણી અહીંયા લાળની ગ્રંથિ હોય. ભગવાને કેવું બધું વ્યવસ્થા બનાવી, એ લાળ અંદર ભળે તો જ પચે. અને જેમ વધારે ચાવો એમ કહે રસ મોઢામાં રસ જળવા મળે તરત, અને મીઠો લાગે. આપણે તો સ્વાદે નથી ખોલે ખાઈએ એનો, કારણ કે આપણે તો ધ્યાને એમાં ન હોય. યંત્રવત નાખ્યો પધરાવી દીધું બે જાય. નહીં તો ચાવો રોટલી લુખી ખાજો ક્યારેક, જેમ ચાવીએ એમ મીઠી લાવવા માટે એકદમ રસ થઈ જાય. તો ખૂબ ચાવવું જોઈએ. એ ચાવો ને લાળ આરે ભળી જાય ને તો આ પચે, નહીં તો ન પચે. એમાં મુખ્ય આ બધા અન્ન તો ખાસ એને એમાં સ્ટાર્ચ વધારે હોય, એ પચતો જ નથી. પણ જેમ ચાવીએ લાળ ભળે પછી એ છે ને કાર્બોહાઈડ્રેટ કે આ ખાંડ કે ઓલા જેવું એવું થઈ જાય, એ પછી પચી જાય. એટલે ઉતાવળે કોઈ દી ન ખાવું, ધીરે ધીરે શાંતિથી ખાય, કમસે કમ ચાવીને ખાઈએ. જેમ ઉતાવળે ખાય એમ જાજુ ખવાય જાય. આ બધા વૈજ્ઞાનિકો ટાણી કે જેમ ઉતાવળે ખાયો ને તો જાજુ ખવાઈ જાય, અને જેમ ધીરે ધીરે શાંતિથી ખાય તૂટથી વહેલી મળી જાય. થોડું ખાવો અંદર સંતોષ થઈ જાય, અને જેમ થોડું ખાવું ને એ આટલું છે કે પચી જાય તો ખૂબ ફાયદો કરે શરીરને. આમે કંઈ જાજો ખાવ જાજો ફાયદો એવું નહીં માનવાનું. જાજો ખાઈને વધારે બગાડીએ આપણે, અને બગડે, પેટ બગડે, શરીર બગડે, બધું નુકસાનમાં. ઘણી વાર આપણે જઈએ તો માણસો એકબીજાને ઠાહે ઠાહે ખવડાવતા જ, તું જાજો ખાય તે ઓછું ન ખાતો. હું તો કેમ જાવ તો આપણે કે ખાવા હાટું જ આપણે જીવીએ. મારે વાહે ઘણી વાર પડી જાય, એટલે મારે તો કેવું પડે. ઘણી વાર દુઃખ લાગે એને તો કે આ બાપુ એને આવું કીધું. મેં તો તમે તો જે ખાતા એ કરો, મને તો ખાવા દે. મારે ખરેખર તો મારે તમને કેવું છે, તમારામાં કંઈ સુધારો હોવો જોઈએ. પણ હું નથી બોલતો તમારે કાયમ રહે. મારે ક્યાં એક દી આવીને તમને બહુ આપવો કાયમમાં પડવું. રાજકોટ એક જગ્યાએ ભક્ત પરિવાર અહીં આવતા ગુરુજી પાસે, એમાં એની તો ભાઈ ઘણી તો સંન્યાસી થઈ ગયો, એટલે એને ઘરે ગયા એવા સમજો આપણે અપેક્ષા રાખીએ. તો એને ઘરે ગયા, એ બેને ખાવાનું બનાવ્યું તો મેં થોડું લીધું, મને ભાવે એવું. થોડી વાર થઈ આવ્યા થાળી મૂકી ગયા. તમે બેન રહેવાથી મારા ના ખાવો તો જોઈએ ને, એમ થોડું આવે. બરાબર હું ના પાડે તો ઘડી થાય, પાછી આવી મૂકી ગઈ. બેન મને ભાવતું નથી.
તમે રસોઈ સારી કરી, આભાર તમારો મને બોલાયો ખાવા હાટું, પણ મને મારી ટેવ નથી, મને પતતું નથી ના જાજુ ખાવું તો સારું નહીં, તમે તો ખાતા હોય તો ભલે ખાઓ, પણ મારી ઉપર ઓલું શું કરો તે કે અમારો ભાવ હોય તે પછી એનું ધણી કે બાપુ કે એનો ભાવ છે તમારે ખાવો પડે, ભાવને ખાવાના હોય કાલે તમે તો બીજું કંઈક ખવડાવ્યું, ભાવ તો અંદરની વાત હું સમજો, તમને આમંત્રણ આપ્યું તમારો ભાવ છે હું સમજો લ્યો, એને તો દુઃખ લગાડ્યો કે મોઢું ચડાવી બે જવાનું, પછી મેં કોઈ દે ને એની કોઈ દી પાછા ફોન કર્યો, આવી બાબતમાં આપણે એમ થાય કે માણસને એટલી બધી શાસ્ત્ર વાંચે પોતાને ભગવત માને સંન્યાસી થઈ ગયો, એમાં સત્સંગ કાયમી કરવા વાળા માણસ, પછી આપણે પરિવાર કડેલ સાહેબ તમે ઓળખો ઘરના એટલે કહેવાય ગુરુજી ને રામદાસ આશ્રમે જતા તો ત્યારે ન્યા રહેતા, હું જાઉં છેલ્લે જાઉં ને એકાદો દી ગુરુજી રહેવાય ને વળતી વખતે પાછા લેતો આવું, કે ગુરુજીએ કીધું કે ટાઈમ હોય તો આવજે કે છેલ્લા 2 દિવસ ગયો ગાડી લઈને, કે છેલ્લે દી પૂરું કરીને અમારે આવવું તો રાતે નીકળવાનું અને કડેલ સાહેબને સાંજે ને જમવાનું, એટલે જમીન તો માં નીકળવું હતું પાછું, અહીંયા છે રાણાઓ ભાવનગરથી રાતે ગાડી હલાવીને મારે ગાડી હલાવવાની, તો પીરિયા એટલે મધુબેન બે હરખા હતા, તો એ મધુબેન આવ્યા તે અવડી થાળી મૂકી ગયા, એટલે મેં ખાવાનું આવી ગયો, એમાં તો ઓલા ભજીયા ને આવું તેવું કેટલું હતું, ઓલા વડા કે દહીં વડા ને એવું, એટલે મેં કીધું ખાવાનું આવી ગયું, કાંઈક એટલું બધું હોય તો ખાવાનું નથી, એ તો ખાઈ લીધો તો આવડે થાળી ભરીને લઈ આવ્યો, મેં કહ્યું ખાઈ લીધો મેં તો કે ખાવાનું તો હવે આવે નહીં, એ થોડો એ તો કે ખાલી આમ બાઇટિંગ જેવું હતું, મેં મારાથી ને કહી બેન હવે મેં ખાઈ લીધું, હું આમે સાંજે ઓછું ખાઉં, પહેલાંથી મારું તો ઓછું ખાવાનું હતું, પણ થોડુંક આ રસ્તે વેડ્યા પછી હું સાંજે ન રમતો, દૂધ લઈ લઉં સાંજે, પણ બહાર જાય તો ખાઈએ બધા, આપણે એવું નથી ન ખાવું, બધાને સારું લાગે એટલે થોડુંક બધાને હારે લઈ જાય ખાય, તો કે ના ખાવું તો પડે, મધુબેન આજે આવતા હતા કડેલ સાહેબ એમ થોડું આવે કે ગુરુજી ખાય ને કે તમે આમ આમ થોડું કરો ને, કે મેં ગુરુજી તો કરે ને સહન કરી દે તમને, મને ખબર છે પણ હું ગુરુજી કોઈ દી એ પડે ને તકલીફ પડે, બીજે દી પડે કોઈને વધારે કહે નહીં, એટલે એ પાછો મને મારો સ્વભાવ થાળીમાં નાખી ગયો તો પછી મને એટલું મોકલાય ના ખવાય, આવી ગયો તો હું ખાઈ જાઉં, લો હું પહેલાંથી ખવાય એટલું લીધું હોય ખાઈ જાઉં, તો હવે ખવાઈ ગયું વધારે, તમે માનવો ને રાતે મને 2 વાર રસ્તે ઊભું પડ્યો, અને ઓલા હોટેલ જવાના આવે ને જેતપુર બાજુ મારે ટોયલેટ જવું પડ્યું, પેટ મારું અપસેટ થઈ ગયું, પાછા દહીં વડાનું કશું હાજે તો હું ખાતો હોય એવું ખાટા એ ઘરના બનાવ્યા એકની વાત, તો આવી હાલત થાય, એ કડેલ સાહેબ અહીંયા આવે તો મારી પાસે યોગ શીખવા આવતા, એટલે હું એને આ કહું તો કે અરે મારું બોડી જોવો નહીં, હું આમ કરી નાખું, કુસ્તી હું મલ હતો ને, મેં તો સાહેબ મલ કુસ્તી નથી, આ યોગ છે, આ ખાવાનું પીવાનું બધું ધ્યાન રાખવું, અને પેટ બગડેલો હતો અહીંયા આવે ત્યારે એ ફાયરિંગ કરતા જ ચાલુ જ હોય, એને એમ ના થાય કે તોય મારવા ભાઈ મને કઈ એને હરમે નથી કે તો બધાય ને થાય, હું આ એકલા હોય ત્યારે સમજાવું, સાહેબ તમને ખબર નથી આ તમારી હાલત શું છે, તમારું શરીર બગડે છે, તમે આ યોગ તો શરીર શુદ્ધિ માટે આ પહેલવાન નથી થવાનું, પછી એ જ ભોગવ્યું એને બહુ, પછી બીમાર એટલા પડ્યા હતા કે કબજિયાત ને એટલા થઈ ગયા હતા કે કેટલા વખત દવાઓ કરી, હા તો આવી હાલત છે, અટાણે જોઈ બીમાર શું જ્યારે જાઉં ત્યારે જાઉં, પણ દયા હોય આમ હારા સાથે ગુરુ પ્રત્યે ભાવ એવો, શ્રદ્ધા એટલો, ભજનો રચે કવિ જેવા, પણ હવે અમુક વસ્તુ આ જો આપણે નથી ખબર તો નાની એવી વસ્તુમાં કેટલી તકલીફ થઈ જાય. ભોજન કરતી વેળે દરેક કોળીઓ ખાઈએ ત્યારે આવી રીતે નામ જપ કરવાથી અન્નનો દોષ દૂર થઈ જાય. એમાં અન્નમાં થોડો ઘણો ગઈકાલે આપણે જોઈ ગયા હતા કે ધારો કે સંન્યાસી હોય, અમારા જેવા સાધકો હોય, એને તો ભિક્ષાવૃત્તિ કરીને ઘણા દેતા હોય, આશ્રમો ન બનાવ્યા હોય તો સંન્યાસીને ભિક્ષાનો અધિકાર છે, એ ગૃહસ્થને જ્યાં જાય માગી લાવે. એટલે હવે આપણે આનંદ તો કીધું કે આ ખાવું છે ના ખાવું છે, પણ માગવા ગયા હોય, ભિક્ષા લેવા ગયા ને તે એવું આવી જાય, આપણે કદાચ એવો ખોરાક આવી જાય તો એમાં ગઈકાલે આપણે એ જ જોઈ ગયા કે એને એવો ખોરાક હોય
પણ એ જ્યારે ખાય ત્યારે આવું નામ સ્મરણ કરતા કરતા ભાવથી ખાય, મનમાં એવો ભાવ કરે, અને પાછું એનો ખોરાક અલ્પ હોય, દબાવીને ન ખાતા હોય છે. શંકરાચાર્ય કીધું હાથમાં હમાય એટલું અન્ન ખાવું. આ ઔષધિ છે અન્ન, આ શરીર રોગ છે અને આ એની દવા. કારણ કે આ કોઈ દી ભરણ નથી પેટ, તો ઔષધિ રૂપે ખાવ. શરીરને પોષણ તો આટલું ઘણું થઈ પડે, પચી જાય તો એટલું ઘણું. આ તો આપણે મન ઉપર છે. આપણે જેમ જાજુ ખાતા રહીએ ને પછી એટલું ખાઈએ તો જ અંદરથી એમ થાય કે મેં ખાધું, સંતોષ જ ન થાય. એટલે આપણા શાસ્ત્રોએ કીધું વ્યવહાર, નિંદ્રા અને અન્ન આ તમે વધારો તો વધતા જાય, ઘટાડો તો ઘટાડી શકાય. એટલે મધ્યમ ખોરાક. પિતાજીમાં કીધું જાજુ ન ખાઓ એમ બહુ ભૂખોય ન કાઢવી, જાજુ હું ને ઉજાગરાય ન કરો. તો આવું આપણે સાધક તરીકે આ બધી સમજણ હોવી જોઈએ. નહીં તો ઘણી વાર આપણે આ કરતા હોય, આપણે ખ્યાલ ન હોય એટલે આપણું ખાવા પીવું આ બધું એવું થઈ જતું હોય, પછી એની અસર થતી હોય શરીર ઉપર, મન ઉપર. ધ્યાન કરવા બેસવું હોય, પાછું આપણા ખોરાક એવા હોય, સાંજે દવાનું ખાધું હોય, સવારે ન ઉઠાય, તમે બહુ બળજબરી કરી ઉઠો તો જોકા આવતા હોય. એ બેઠા હોય તો એ તંદ્રા અવસ્થા કીધી, એને લઈ દોષ કીધો. ગુરુજી કહેતા મારી યારે કે જે સાધકો હતા ને હજી એમ માને કે ધ્યાન કરીએ અમે, એને લઈ દોષ છે, મેળ પડી જાય, આમ હુતા એને કામ પડી જાય. આ સ્થિર રહેવું જોઈએ. ઝૂકી જાય એટલે તો એ માને કે અમે કે ધ્યાનની અવસ્થામાં પહોંચી ગયા હતા. હમણાં એક ભાઈ આવ્યા હતા તે રાજકોટથી ગઈસાલમાં જૂના મારા ફોરેસ્ટર તે બધા બીજા હારો સાવે સાધના કરતા એટલે 2-3 આવ્યા હતા. ફોરેસ્ટનો સાહેબ હતો એટલે મળવા આવ્યા હતા. એટલે ઘણા વખતે મળ્યા એટલે મને કે બાપુ બસ હું કે ધ્યાનમાં બેહું ને તો પછી કંઈ મને ખ્યાલ ન રહે. કે ખ્યાલ ન રહે તો બેહોશ કહેવાય. કેટલી વાર બસ ધ્યાન લાગી જાય તો પછી ખબર ન રહે. આ એક તો ધ્યાનમાં તો ઉલટાને વધારે ખબર પડે. એ તો તમારી જાગૃતિની અવસ્થા છે. જરાક નાના નાના સૂક્ષ્મ અવાજને તમને ખબર પડે, રૂમમાં બેઠા ઘડિયાળનો ટક ટક થતો હોય તો તમને ખબર પડે. એટલી જાગૃતિ વધી જાય. એ થોડી બેહોશી છે. એટલે મેં એને સમજાવ્યો. પછી મેં કીધું તો તમને કંઈક ખામી હોવી જોઈએ, એટલું કંઈક ભૂલ થાય તમારી, તંદ્રા અવસ્થા છે. એટલે સાંજે જ દબાવીને ખાવ કે આ ખાટા ખોરાકો ને આવા બધા ખાય ને તોય તમસ છે. આપણું શરીરમાં આળસ પકડાઈ જાય, ઉઠીને બેહો તો બેઠાઈને સુસ્તી ચડી જાય. હોશ, જાગૃતિ જે હોય, પ્રસન્નતા, હળવાશ ન હોવી જોઈએ, ન હોય તો ધ્યાન કંઈ જાજી ઘડી બેઠા એનો કોઈ મતલબ નથી. તમે 5 મિનિટ બેઠા પણ તમે એ કેટલું તમે સ્થિર થયા ઊંડાણમાં ગયા મળતું નથી. બેહી તો અભ્યાસ હોય તો કલાકો સુધી બેહી હતી, એ તો અભ્યાસની વાત છે. શરીરથી જડતાથી કેટલી વાર બેહાડી રાખીએ પણ તો અંદર કંઈ સ્થિરતા એ બેઠા તો એ સાચું આસન થઈ છે. સ્વરૂપમાં સ્થિતિ થવી આસન, એ ઊંચું આસન. તો આ બધી નાની નાની વસ્તુ આપણે બહુ ખ્યાલ રાખવો પડે. આપણો આહાર ને બધી એ તંદ્રા અવસ્થા કીધી. એને જાજો થાયકા હોય 2 વસ્તુ જ થાય તંદ્રા અવસ્થા. એક તો આપણે બહુ કામ કરતા હોય પૂરો જો આરામ, આપણે થાય કે ભજન કરવું એટલે નિંદર ઓછી હોય તો એ આપણે બેસી જાય અને વહેલા ધરાર ઉઠી બળજો થાય કે હવે જો આપણે શ્રમ પ્રધાન જીવન હોય, શરીરને જો થાકને લાગતો હોય એવો શ્રમ કરતા હોય તો એને નિંદર પણ જોઈએ. મધ્યમ માર્ગ શું થયું? 5 થી 7 કલાક, 5 થી ઓછી ન રાખવી. 4-5 પછી વ્યક્તિ થોડો ઘણો ફેર પડે, પણ ઓછામાં ઓછી 5 કલાક, વધીને 7 કલાક. એ બેની વચમારી એ મધ્યમ માર્ગ કીધો. પછી 7 કલાકથી ઉપર વધતી જાયતી હોય તો એ થોડુંક વધારે કહેવાય, અને ઓછી નિંદર હોય તો એ બરાબર. કારણ કે આપણે નિંદર જો પાછો આરામ નહીં થયો હોય તો બેઠું પણ આવી રીતે આવી તંદ્રા જેવું થઈ જાય, જાગૃતિ ન હોય. એમ થાક હોય, શરીરને આરામ નથી મળ્યો, બે ખવાઈ ગયો જાજુ, એટલે આવી તકલીફ થાય. એટલે ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા અન્નના ઘણા દોષ હોય કે એમાં કંઈક મલિનતા હોય, કંઈક બીજો દોષ હોય, અન્ન કેવી કમાણીને એનોય દોષ હોય. કેવા પૈસાનો છે ને એ પણ અસર કરે. તો આવું આપણે સ્મરણ કરતા કરતા એવા ભાવથી ખાઈએ તો આ બધી અસરો ની અસર ઓછી થાય, થોડુંક શુદ્ધિ થઈ જાય અન્નમય. જે લોકો ઈર્ષા, ભય, ક્રોધથી યુક્ત છે તથા લોભી છે અને રોગ અને દીનતાથી પીડિત, દ્વેષ યુક્ત છે, તેઓ જે ભોજન કરે તે સારી રીતે પચતું નથી. આ સીધી આપણા ભાવની અસર થાય.
પચે નહીં. તેનાથી અજીર્ણ થઈ જાય. અજીર્ણ એટલે કબજિયાત થઈ જાય અને પચે નહીં, એ ઝેરી થઈ જાય ને એનું શરીરમાં ભળીને લોહીમાં ભળીને રોગ થાય. એ બધા અજીર્ણ, ચામડીમાં ન થાય અજીર્ણ. એટલા માટે મનુષ્ય ભોજન કરતી વેળાએ મનને શાંત તથા પ્રસન્ન રાખવું જોઈએ. મનમાં ક્રોધ, લોભ, મોહ વગેરે આ બધું ન આવવા દેવું. કદીક આવી જાય તો તે વેળાએ ભોજન ન કરો. એટલે કે તમે જો બહુ આવેશમાં હોય ને કંઈક એવી તમારી મનની સ્થિતિ બરાબર ન હોય ને તો ન ખાવું સારું. ઉલટાનું ઓછું ખવાય સારું છે. એમાં આપણે નહીં કે કાંઈ ભિખારી હતી કંઈ મરી રહેવાના ને માણસ દિવસો સુધી જીવે કે અનવીને તો કોઈક દી ન મળ્યો તો એને આફત આવી ગયું. અરે એક દી ભગવાન એ પ્રમાણે ન મળ્યો તો આપણે માનું કે આજે ઉપવાસ થઈ ગયું શરીર સારું રહે. તો વૃત્તિઓની અસર ભોજન પર પડે. વૃત્તિ એટલે આ બધા કામ, ક્રોધ, લોભ, અંદરના નકારાત્મક વિચારો જે મનમાં બધું છે એને વૃત્તિઓ કહેવાય. આ બધી વૃત્તિની અસર શરીર, મન ઉપર, ભોજન ઉપર, બધા ઉપર. અને તેના જ અનુસાર અંતઃકરણ બને. પછી એવું હોય એવું જ પછી આપણું મન બને એનામાંથી. શરીરમાં એના રસને બધા જતા હોય પણ મનની ઉપર વધારે અસર થાય અને આખરે વધારે તકલીફ મનથી છે. આપણે શરીરને તો થોડીક તકલીફ હતી, તમે આસન ન કરી શકો, ના ન કરી શકો તો ખુરશીએ બેઠા બેઠા કરો, લાંબા થઈને કરી શકો, હુતા હુતા ભજન તો થાય. પણ મનની સ્થિતિ બહુ મહત્વની છે. એટલે મન ઉપર જે અસર થાય એ વધારે આપણને મળે. માનવ થાય કે આપણાથી યોગ ન થાય. યોગ કઈ આસન કરવા યોગ છે? હુતા હુતા કરો ને ભજન હાલો નથી દેહાતું તો કરી શકાય. નામ સ્મરણ તો હુતા હુતા થાય. અને યોગ તો એટલો નથી કે કંઈ ખાલી આસન કરીએ કે ધ્યાન કરીએ એટલું નથી. યમ નિયમ એ બધું યોગમાં જ આવ્યું. એવું તો કરી શકાય ને. સાચું બોલવું ને હિંસા ન કરવી ને એ પાયો છે તો યોગનો. સત્ય, અહિંસા, અસ્તે એટલે ખોટું લેવું ને હરામ ને કમાણી, ચોરી કહેવાય. પરિગ્રહ એટલે ખોટા જરૂર વિનાનું ભેગું કર્યા કરવું. એક ઘર હોય તો કે હજી મારે 10 ઘર લેવાને, એટલું હોય તો કે હજી એટલું કરવું. ને આ બધે સંગ્રહ હોતી કીધી. પરિગ્રહ એટલે અપરિગ્રહ તો આવું નાનું નાનું થાય. પછી શૌચ છે, તપ છે, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, સંતોષ, એમાં ક્યાં આપણે કંઈ કરવાનું છે? એ તો બધી અંદરની મનની સ્થિતિ છે. તો આ બધી વસ્તુ આપણે કરી શકીએ. આપણો ભાવ હોય તો બધું થઈ શકે. બધું ન થતું હોય તો આ બધું ઘણું બધું બીજું કરી શકીએ આપણે. એવું સાંભળવામાં આવ્યું કે સૈનિક લોકો જ્યારે ગાયને દોવે ત્યારે દોવતા પહેલા વાછરડાને છોડે છે અને તે વાછરડાની પાછળ કૂતરો છોડે. પોતાના વાછરડાની પાછળ કૂતરાને દેખીને જ્યારે ગાય ગુસ્સામાં આવી જાય ત્યારે વાછરડાને લાવી અને પછી બાંધી દે અને પછી ગાયને દોવે. એ દૂધ કે સૈનિકોને પીવાડે. આવો એ ખતરા કરતા હોય ને એટલે એમ કે એ એનામાં ગુસ્સો, કારણ કે લડવામાં તો ગુસ્સો જ હોય. ગુસ્સા વિના માણસ લડે ન. ગુસ્સો એ પણ એક શક્તિ છે ને. ગુસ્સો તો ખરેખર ગુસ્સો ખરાબ ને. ગુસ્સો તો આપણા ઉપર કરવો જોઈએ કે હું આળસુ પ્રમાદી થઈને બેઠો ને કંઈ કરતો ને મારે કરવું આજે ને પેલે હું કરું. તો એ જો ગુસ્સો આવીએ તો એ કરે શકીએ, નહીં તો હું કરે. જેને ત્રેવડ નથી તો ગુસ્સો ન કરે ને, બાંધે ને કે ભજન તો ન કરીએ કે આ ન કરે કે આ ન કરે. શક્તિ તો જોહે. લડવા વાળા હોય ને એ જ આ બાજુ વળે તારી પારી પર પડે જાય. જે હિંસા કરતા હતા, જે સદદેવાન અંગુલીમાલ જેવાની વેલા નીકળી જાય. તો શક્તિ તો જરૂરી છે પણ શક્તિની દિશા બદલવાની પછી વાત છે. સંસાર તરફ હોય ત્યારે એ ઉલટી દિશામાં હોય, વિનાશ તરફ હોય, અધોગતિ તરફ હોય. અને એ જ શક્તિને પછી આ બાજુ રસ્તો બદલવાની જ વાત છે. આધ્યાત્મ એટલે દિશા બદલવાની વાત છે. સમજાઈ જાય તો એ જ શક્તિ આમાં કામ આવી જાય. શક્તિ નહીં હોય તો શું થાય? એટલે તો કીધું નાના હોય ત્યારે કરી લ્યો કંઈક શક્તિ જો. તો પછી તે કંઈ તો હજી ઉંમર ન થઈ ને આપણે ઉપર ખાટલામાં ત્યારે ઓઈમાં ઓલા કરતા હોય ત્યાં થાય બધા. આપણે બધા એનો અનુભવ છે. ઘણા કે હવે આપણે થોડી જ ઉંમર છે. મને કહેતા મારા વડીલો મૂકીએ હજે બધા તમારી તો ઉંમર નાની છે. તમારે મોટી છે, તમે શું કરો? ભગવાનને તો લેવા ને, ભગવાન અંદર બેઠો, એને તો કઈ બીજો ને તેને વાંધો હોય આપણે. અરે એ સ્વીકાર્યો ને પણ મૂળ આપણી તકલીફ છે. આપણે ભજન કરવું એક તો જો 60 વર્ષ સુધી તમે કર્યું નહીં પછી 60 વર્ષના સંસ્કાર જ તમને બેહવા નથી. અભ્યાસ જ નથી એમ સીધું થાય બધા.
અને માણસે ભજનનો શું મતલબ છે એ ખબર નથી. આ સત્સંગ નાલતો તો ઘણા કે ડોહા ડાળાનું કામ છે, નેવરા બેઠા એનું. એટલે આ જાણે ટાઈમ પાસ કરવાનો, આપણે નેવરા તો કંઈક જોઈએ ને, સમય પસાર કરો. એને મહત્વ નથી સત્સંગનું. તાળીઓ પાડે શ્રીરામ જયરામ જામ, એમ કે નવીરા બેઠા ડોહા જઈને કરે બધું સત્સંગ. ઘણા એવો કહેતા હોય. અમારે તો એ કે કામ હોય ને, તો એ કામ એને મહત્વ, જ્યાં સુધી સમજાણો ને ત્યાં સુધી ભજન નહીં થાય. કહીએ કે આપણે ભજન કરીએ ને આ બધું જઈએ, પણ વેઠ ઉતારવા જેવું હોય એટલે તો કઈ પરિણામે ના આવતું જાય. સારું કરે તો એ બાજુ વડ્યા મોટી ઉંમરે જાય તો સારું. અરે અહીં તો છેલ્લે તરી જાય, જો કંઈક ભાવ બદલાઈ જાય તો એની અસર થાય. મરતી વખતે સારો વિચાર આવી જાય તોય કેટલો ફેર પડી જાય. પણ વાત એ છે કે પછી આપણું શરીરનું આરોગ્ય બરાબર હોય, શરીર વૃદ્ધ થયું હોય, એ તકલીફ હોય, અને એ વખતે આપણે ઝાડ માથું દુખે તો એને જ ભજન થાય. તો શરીર તો પછી સાથ દેતો ન હોય, એમ ક્યાંથી થાય ભજન આપણાથી? તો એવી રીતે દૂધની પણ અસર પ્રાણીઓ પર પડે છે. એકવાર કોઈ કે પરીક્ષા માટે કેટલાક ઘોડાઓને ભેંસનું દૂધ અને કેટલાક ઘોડાને ગાયનું દૂધ પીવડાવીને તેમને તૈયાર કર્યા. પછી એક દિવસ બધા ઘોડાને ક્યાંક જઈ રહ્યા હતા, રસ્તામાં નદીમાં પાણી આવે તો ભેંસનું દૂધ પીવાવાળા ઘોડા તે પાણીમાં બેહી ગયા. બેહી ગયા શું કરું? અને ગાયનું દૂધ પીવાળા ઘોડા એ પાર કરી નીકળી ગયા છે. તો આ બધી ખોરાકની અસર બતાવે. એટલે આપણે ગાયને દૂધને હું કામ પ્રાથમિકતા આપીએ? ગાયના ગુણગાન હું કામ ગાવીએ? જો ગાયને ભેણ કૂતરો ગધેડો માણસ બધામાં ભગવાન હરખો છે, ત્યાં કઈ ઝાઝો થોડો નથી. સર્વની અંદર પરમાત્મા સમાન રૂપે રહેલો છે. ફેર તો અંતઃકરણમાં છે. આત્મા તો સર્વની અંદર પાપીમાં પાપીનો આત્મા શુદ્ધ જ છે. આત્મા કોઈ દિવસ અશુદ્ધ થતો નથી. અંતઃકરણ એનું મનમાં સંસ્કારો પડે, ખરાબ કર્મ આ તે એના સંસ્કારો, એટલે અંતઃકરણમાં જ ભેદ હોય. પવિત્ર અપવિત્ર, અશુદ્ધ ને શુદ્ધ ને એ બધું અંતઃકરણની વાત છે. અને અંતઃકરણ શુદ્ધ થઈ હતી એટલે પાપીમાં પાપી એટલે તરી જાય કે એ બદલાઈ જાય. એના કર્મ કે પૂર્વના શુભ કર્મનું કંઈક પાછું ઉદય થતો હોય ને એ ટાઈમે સંજોગો અનુકૂળ આવી જાય અને એને એવો મગજમાં થોડોક અંજવાળો થઈ જાય, સમજી જાય તો રસ્તો બદલાઈ જાય. એટલે આપણે ગાયને એટલે પૂજીએ છીએ. આપણા શાસ્ત્રોમાં દરેક જે સંસારને ઉપયોગી છે, મહત્વના છે, એને આપણે ધર્મમાં થોડા ગોણી લીધા. બાકી ધર્મની રીતે તો હિંસા છે, ગમે એને આપણે મારીએ. ગાયમાં 33 કરોડ દેવતા, બધાયમાં એ 33 થશે. 33 દિવ્ય ભગવાનની વિભૂતિ છે તો બધામાં હોય, પણ આ સત્વગુણની વાત છે. ગાય છે એ સાત્વિક પ્રકૃતિનો પ્રાણી છે. એટલે સાત્વિક આહાર આપણે હમણાં એ જ જોતા હતા ને, સાત્વિક, રાજસિક, તામસિક ખોરાકે કેવી અસર થાય. તો ગાયનું બધું સાત્વિક છે. એના છાણ, એનું મૂત્ર, મળ બધામાંથી દવાઓ એટલી બને. ના આપણો ખેતી પ્રધાન દેશ હતો, અટાણે ખાતરો આવ્યા, ટ્રેક્ટર આવ્યા હતા, આપણે કોઈ જરૂર નથી. તો ગાય ને બળદ ઉપર તો માનવ સંસ્કૃતિનો આધાર હતો. ઘોડા, કૂતરા, ગાય, બિલાડી આ બધા પ્રાણીઓએ તો માણસને એટલા બધા મદદરૂપ છે કે એના વિના હાલે નહીં આપણે. તો ગાય આધારિત તો ખેતી હતી, અટાણે હજી તો હાલે એમ છે. પણ આપણે આધુનિકતાના નામે મગજ બધાના બદલાઈ ગયા. નહીતર એક ગાય ખેતરમાં જો હોય ને, આપણે તરત એમાં બેનું જક વધારે, ભેમાં ફેટ વધારે આવે ને, ભાવ વધારે આવે, આપણે તો એ સારું જોયા. ભેં જેવા પછી થઈ જાય એનો કારણ કે એનો સ્વભાવ એવો છે તામસિક. તો એનું અન્ન આ તે દૂધને દૂધ ખાતા હોય તો આપણા સ્વભાવ પર અસર કરે. ગાયોનું સાત્વિક છે, એનું દૂધ, ઘી, છાશ, દહીં, ઘી બધું એનો ઘરાંગણે બાંધી હોય તો એ વાતાવરણ શુદ્ધિ કરે. એટલે આપણે વિશેષતા જ્યાં આપીને સમજવું કે એનો સામાજિકને ઉપયોગી છે, સમાજને ઉપયોગી છે. અને ખેતી તો એના આધારે જ આપણે તો ખેતી પ્રધાન, હજી આપણે તો ખેતી ઉપર આવે. એનું છાણ મળમૂત્ર ખેતરમાં નાખો તો અટાણે એટલા ખાતરો દવાઓના ખર્ચાય ના આવે અને માણસ આપણે સારી રીતે જીવીએ. એક આપણા કોઈ વૈજ્ઞાનિક અમેરિકા ગયા, ભલે ન્યા ભેળસેળ નથી, એટલું સારું છે. આપણે ભગવાનનું નામે દીએ આખો 1000 ખોટા કરીએ. આ દેહ જેવો દંભી માણસ અહીં સજા છે. હારા એ બધાય નહીં, પણ દંભી સમાજ આપણે હું તો જોતો હોય ચારે બાજુ. આપણે પાછા એમ કે તો ધર્મની વાત અલગ છે, વ્યવહારમાં તો આવું કરવું પડે. વ્યવહારિક ધર્મ છે. ધર્મ વળી જુદો કયો, તમે કર્મ કરો એ ધર્મ છે. એ આખો ગરા કરો પછી હું મંદિરે 2 અગરબત્તીઓ લઈને જાઉં, 2 ટકોરી વગાડી આવીએ, એકાદી કથા કરેલી,
તો વિદેશોમાં કમસેકમ એટલું સારું, ત્યાં ભેળસેળ ના હોય ને, સરકાર બહુ કડક છે, લોકોમાં શિક્ષિત છે, સંસ્કારી છે, અને ધીરે ધીરે એની વ્યવસ્થા એવી થઈ, તમને ભેળસેળ ત્યાં ન મળે. પણ ન્યાય કીધું એક વિજ્ઞાન ગયા હતા કે જે દૂધ ન્યાયનું છે ને એમાં ભેળસેળ ન હોય તો એ રીતે ચોખ્ખું હોય, પણ કે ગાયોને ત્યાં રાખે ત્યાં તો બધે આપણા ને એને ઇન્જેક્શન આપે દૂધ વધારે મેળવો, મશીનથી દૂધ એનું ખેંચી દે, એને વાસણો આપે કે કતરખાને મોકલી દે. એ કે એકદમ કોણું ચામડું હોય ને તો એનામાંથી જેકેટો બનાવે, ફલાણું બનાવે, ઢીકણું બનાવે, ચામડું સારું હોય. તો આ વિકૃત દશા છે. આપણે તો ગાય ઢોરને આપણા કુટુંબના પરિવારને જેમ રાખતા, ખવડાવતા, વાસણાને પહેલાં ધવડાવે, પછી એને દોઈએ, એ તાજું દૂધ હોય એ આપણે લેતા. તો આ બધાને લીધે એનો મહિમા છે. બાકી તો જ્યાં ગાયોને એને રાખે છે ડેરી ઉદ્યોગમાં, ત્યાં રાખી હોય તો બહુ ખરાબ સ્થિતિમાં હોય. ગાયો આપણે પહેલાં રહેતી તો ધણમાં જાય છે, દી આખો હરીફરી આવે, ખાવાનું ભલે ન હોય, ભાઈ હરીફરી આવે તો એનો કેટલો એને પ્રસન્ન, એ જીવ છે. અવડું એનું વાસણો આવે કતલખાને મોકલી દે, એટલે એટલી અંદરથી પીડાતી હોય, બહુ પીડાદાયક એની સ્થિતિ હોય ને. એ સ્થિતિમાં જે દૂધ ખેંચીને પછી હોર્મોન આપે એટલે વધારે દૂધ આવે, એ હોર્મોન દૂધમાં આવે પાછા છોકરા ખાય તો બાળકો ઉપર અસર કરે. કારણ ધીરે ધીરે એ લોકોને ખબર પડે આપણે ત્યાં હાડાના થયા, આ થયા, ના થયા, એ હોર્મોનને લીધે થાય બધું. તો એક આપણા ઇન્ડિયાના એક આયુર્વેદના ઓલા હતા સાયન્ટિસ્ટ, ત્યાં 10 વર્ષ રહ્યા હતા, એની અહીંયા આવીને વાત આ બધી કરતા. એ કે આનો દૂધનો એવો પ્રચાર કરે, આ કરે, પણ અટાણે દૂધની વિકૃતિને લીધે ઘણા બધા માણસ ઉપરની અસર થઈ રહી. તો આવી બધી ખબર જ નથી. આપણે તો થોડું ઘણું આ છે, આપણે તો ધ્યાન નથી દેતું બાપા, આપણે પાસે આ બધી જાણકારી છે, ત્યાં તો આ જાણકારી નથી. એ તો એમ માનતા જ નથી કે આ ગાયની શું અસર થાય ને, અન્નની શું અસર થાય ને, એની પછી આપણા ઉપર શું અસર થાય ને. હવે ધીરે ધીરે અમુક વૈજ્ઞાનિકો ઊંડા ઉતરે ને ખબર પડે, પણ જલ્દી પાછા લોકો એને સ્વીકારે છે. ઘરેડ પડી ગઈ તો લોકો ઘડીકમાં એને સ્વીકારે ને પછી બદલાવાય ને એની આદતો. જેવી રીતે પ્રાણીઓની વૃત્તિની પદાર્થો પર અસર પડે, તેવી જ રીતે પ્રાણીઓની દ્રષ્ટિની પણ અસર પડે. ખરાબ વ્યક્તિને અથવા ભૂખા પ્રાણી કૂતરાઓની પણ ભોજન ઉપર દ્રષ્ટિ પડે તો આ બધા એનો વૃત્તિઓ છે. બધી આખરે બધે સંસારમાં એ વૃત્તિઓનો જ આ બધો વિસ્તાર છે. તો એની અસર થાય. ભોજન પર તેની દ્રષ્ટિ પડી જાય તો તેને દેખીને મનમાં પ્રસન્ન થયું છે કે ભગવાન પધાર્યા. આથી તેને સૌથી પહેલાં થોડું અન્ન આપો. ભૂખ્યું કોઈક આજુબાજુ હોય તો, એટલે તો આપણે નથી કહેતા કે ખવડાવીને ખાતા. આપણે શું ઘરમાં ન હોય તો એ ભૂખ્યા રહીએ, પણ અતિથિ આવ્યું હોય તો એને પહેલાં ખવડાવે. આ બધી માનસની અસર છે એકબીજા ઉપર. આપણે શાસ્ત્રોમાં ત્યાં ઘણા ઉદાહરણ આવે કે ઘરમાં હોય બધું ખવડાવી દે, કોઈક આવે તો પેલું ભૂખ્યા રહીએ ઘરમાં, પણ એને અતિથિને ભૂખો ન રાખે. એટલે કે કૂતરો આવ્યો હોય તો આપણે પેલા ગાયને કૂતરાને પેલા રોટલા નાખતા, થોડોક એનો ભાગ કાઢતા, એને હવારમાં ખાવા. છોકરા જાય નાખી આવે, કૂતરી વ્યાણી હોય તો અમે જતા ઘરમાંથી ધરા રોટલા લઈ જાય, માં ઓછો આપે તો ધરા બીજા લઈ જાય વધારે, એને ગલુડિયાને ખવડાવે. ફરિયાદના છોકરા તો ત્યાં હોય, આ કૂતરો મારો, બોલો કે આ મારો, એને જાજુ દૂધ પીવડાવે, હાચવે. તો એ આપણે આ બધા યારે જોડાયેલા રહેતા હતા, એ ભાવ હતો. અટાણે આપણે થોડાક વધારે આપણો જ વિચાર કરીએ, આપણે બીજાનો તો વિચારીને વારથી બનતા જાય વધારે. પછી આ બધી ગાયોને આપણે કે લોકો વાછરડાને ધરાઈને દૂધ ન પીવડાવે, બધું પોતે દે. તો આ કુદરતી એને છે, કારણ કે દૂધ તો ભગવાને બાળક માટે જ બનાવ્યું. દરેક પ્રાણી, માત્ર માનવ નહીં. એટલે તો કીધું કે દૂધની કંઈ એટલી જરૂરી નથી. હા, લ્યો તો આવી રીતે. આ મહિમા તો એનું કારણ ઘરે રહેતા તમે એને ખોરાક એવો મળતો હોય, ચરતા, કાઠ સૂકું હોય, વાતાવરણ હોય, પ્રેમથી આપણે વાછડાને પહેલાં ધવડાવતા, એનો હક પહેલો છે. એ ધરાઈ લઈએ પછી આપણે લેવાનું, તો એ કુદરતી ન્યાય પ્રમાણે છે. તો એનો કંઈક લાભે કરે. દૂધ ખરાબ નથી, પણ આને રીત શું છે, આવી રીતે લઈએ તો. નહીંતર આ દૂધને અમુક કુદરતી ઉપચારવાળા તો કહે કે દૂધની કોઈ જરૂર નથી. આહાર ભગવાને એટલો આપ્યો, એ બાળક અવસ્થામાં હોય ત્યારે એને બીજો ખોરાક ખાઈ નાખે, એને બીજો પચે કે, એટલે કુદરતે દૂધ બનાવ્યું. ત્યાં સુધીમાં ધીરે ધીરે મોટું થઈ જાય, પછી બીજા ખોરાક ઉપર પડી જાય. એટલે ન ખવાય તો આજના સમયમાં તો મૂકી દઈએ વધારે સારું છે. આપણા દેશમાં તેમ કે 50% દૂધ નકલી બને. ભેળસેળની તો નહીં વાત, નકલી દૂધ બનાવે છે. નકલી દૂધ, નકલી પનીર, બધું નકલી, ફેક્ટરી નાખી, નકલી ઘી. એટલે ચારે બાજુ અટાણે તો તમે ચોખ્ખી વસ્તુ મળે એમ નથી માણામાં. આજે ચારે બાજુ રોગ ને આ બીમારીઓ ને આ બધી પીડીઓનું શું કારણ છે? અન્નમાં કાંઈ ચોખ્ખો નહીં, હવા, પાણી,
ક્યાંય આપણે ઝેર આ ખેતરોમાં એટલી ઝેર છાંટીએ, શાકભાજી, ફળ, ફૂલ, અનાજ બધેમાં ક્યાં ક્યાં અટાણે આપણે પૈસા દેતા અટાણે ચોખ્ખી વસ્તુ મેળવવી પણ બહુ દુર્લભ છે. એટલે કે વાછરડાને પહેલા ધવડાવતા. દૂધ પવિત્ર નથી કેમ કે તેમાં વાછરડાનો હક આવી જાય છે. વાછરડાને ધરાઈને એને પીવા દેવું, તેના પછી જે દૂધ બચે એ આપણે લેવું જોઈએ. ભોજન કરવાવાળા અને કરાવવાળાના ભાવની પણ ભોજન પર અસર પડે. જેમ કે ભોજન કરાવવા વાળાની પ્રસન્નતા હશે તો તે ભોજન જેટલું ઉત્તમ દરજ્જાનું નહીં. આપણે ઘણી વાર ખવડાવતા હોય આપણે થઈ કે ક્યાં ટાણે ટણા વિના આવ્યો, મનમાં ન તો વરા દેતા જોડ્યા આવે ટાણે આપણે જે ખાવાનું ટાણે આવ્યા ત્યાં ક્યાંથી ખવડાવવું. એટલે અંદરથી તો આપણી સ્થિતિ ને ખવડાવતા હોય પણ અંદર તો આપણો ભાવ આખો જુદો હોય. દેવું પડ્યું ને ખવડાવવું પડ્યું ને ન છૂટકે પછી આપણે એનો ને કે ખરાબ લાગીએ એટલે ઘરમાં ને તો આ આપણા ભાવની પણ અસર થાય એના ઉપર. ખવડાવીએ ને જેને એને તો પ્રેમથી આપે ને ટાઢો રોટલામાં સંતોષ થાય નહીં. જેવો વટકો એટલો આપ્યો તો વાંધો નહીં. ભોજન કરાવવા વાળો તો ઘણી પ્રસન્નતાથી ભોજન કરાય, પરંતુ ભોજન કરવા વાળો પણ એનો ભાવ હોય તો એને અસર કરે. ખાવા વાળો નહીં પાછી એના ભાવની અસર થાય. એને થાય કે આજ તો અમુક હોય ને એમ થાય કે એની માનસ એમ હોય તો એ જુદા અર્થથી લેતો હોય. આજ તો એ કેમ મફતમાં ભોજન મળી ગયું, આટલા પૈસા બચી ગયા, આટલું ખાઈ લેવા આજે તો એવું એનું માનસ એવું હોય તો એની અસર થાય એના વિચારોને. તો ભોજન કરાવવા વાળાનો એ ભાવ હોય કે આ ઘરે આવી ગયો તો હવે ખર્ચો કરવો પડે અને હું કરવાનું જમાડો પડી જાય ના તો પડાય નહીં. આપણે કોચવાતા આપણે ઘરમાં કાંઈ થાય ઘણી વાર કે આ વારે તમે પાછા આ વાર લઈ આવ્યા ફલાણા લઈને પેલા ભાઈ ક્યારેક લઈ આવ્યા તો બેન ક્યારેક કંટાળી આવ્યા તો એટલે આપણે અતિથિ દેવો ભવો કીધું. અતિથિ એટલે ટાણા ટકવીનાનો આવે એ અતિથિ. હવે તો અતિથિ ન રહ્યા, હવે તો મોબાઈલ મોટા ભાગે તો એકબીજાને ખબર હોય જાણ કરીને આવતા હોય. અતિથિ એટલે એની કોઈ તિથિ નક્કી નથી કે આજે એટલે ગમે ત્યારે કોઈ અચાનક આવી ચડે તો આ આપણું ધરી. ગૃહસ્થાશ્રમમાં તો અતિથિ ધર્મને જ વિશેષ કરી. બીજો તો ગૃહસ્થાશ્રમમાં રહીને કદાચ ન કરી શકીએ આપણે તો આપણે આંગણે કોઈ આવે તો એને આવકારો મીઠો દેજો. કાગની વાણી છે આપણે પ્રેમથી બોલાવજે. કંઈ નહીં હોય તો પાણી પીવે પ્રેમથી તો બોલાવજો, પાણી પીવડાવજો. જે ઘરમાં હોય તો ખવડાવો ને તો માફી માગે લેવી પણ પ્રેમથી કરવો. આ વિષય મેં ગીતાએ સિદ્ધાંત રૂપે કહી દીધું કે સર્વભૂત હિતે રતઃ એટલે કે સઘળા પ્રાણીઓને હિતનો ભાવ જેટલો અધિક હશે તેના પદાર્થો ક્રિયા વગેરે એટલા જ પવિત્ર હશે. એટલે કે સર્વનું મંગળ થાવ, સર્વનું સારું થાય એટલો જેટલો આપણો ભાવ વધારે છે એટલી અસર આપણા ઉપર અને સર્વ ઉપર થાય. એટલે આપણા ધર્મ હોય તો વેદોએ તો કીધું વસુદેવ કુટુંબકમ, આ બધું વિશ્વ પરિવાર છે આપણો. આજે આપણે ઘરમાં નથી ભેરા બે હતા, જ્ઞાતિ જાતિ ને ધર્મના અને કેટલા જાતના વાડા બનાવી દીધા. ભગવાનના ત્યાં કોઈ ભેદ નથી, સર્વમાં પરમાત્મા એક જ છે. આપણે કેટલા બધા આવા ભેદ બુદ્ધિ ઊભી થઈને જ્ઞાતિ જાતિના ને ઝઘડા ને યુદ્ધો ને થાય ને શું છે ધર્મના નામે યુદ્ધો થઈને. જે ધર્મ જોડે પ્રેમથી એને બદલે અટાણે યુદ્ધો થઈ જાય. ધર્મના નામે તોડે છે, એકબીજાને મારામારી કરે, પછી કે જિહાદ છે, પછી કે ધર્મનું યુદ્ધ કરીએ અમે. ધર્મનું યુદ્ધ હોય તો પહેલા યજન પૂજન ભોજન દ્વારા જે શ્રદ્ધા બતાવી તેનાથી શાસ્ત્ર વિધિનો અજ્ઞાનપૂર્વક ત્યાગ કરવાને સ્વાભાવિક પીછાણ થઈ જાય. આ બધી વાતો એમ કે જેને શાસ્ત્રનું જ્ઞાન ન હોય એ બધા કરતા હોય, પૂજા કરે, પાઠ કરે, સાધના કરતા હોય, પણ એ એની સમજણ પ્રમાણે કરતા હોય. કારણ કે એને શાસ્ત્રએ હું કીધું ને હું કરવું જોઈએ હું ન કરવું જોઈએ આપણને એને બહુ ખ્યાલ ન હોય, અજ્ઞાનથી કરતા હોય. એને કોઈ અનાદર ન હોય, શાસ્ત્રને ન માનવું એવું ન હોય, એનો કોઈ વિરોધ ન હોય, પણ ખબર નથી એટલે એને સમજણ પ્રમાણે કરતા હોય. તો એવી એ પ્રશ્નની ચર્ચા હાલે. અર્જુનનો પ્રશ્ન એવો છે કે શાસ્ત્ર તો બધા જાણતા નથી, તમે કહો શાસ્ત્ર પ્રમાણે કરવું જોઈએ પણ શાસ્ત્ર ન જાણતા હોય એની સમજણ પ્રમાણે કરતા હોય તો શું થાય? એને લાભ થાય કઈ કે તો કે જેવો ભાવ એનો, જેવી પ્રકૃતિ જેવો ભાવ ને જે ભાવથી શ્રદ્ધાથી કરીએ એવું એને મળે. તો જે મનુષ્ય વ્યાપાર ખેતી વગેરે જીવિકાના કાર્યો કરે અથવા શાસ્ત્રવિધ યજ્ઞ શુભ કર્મો કરે તેઓની સ્વાભાવિક રુચિની પીછાણ કેવી રીતે થાય એ બતાવવા માટે યજ્ઞ તપ આ જુદી જુદી રીતે આ આપણે સમજવું હોય ને કે આ માણસની કેવી શ્રદ્ધા છે, એની માન્યતા શું છે,
એને બધું જાણવું હોય, એની ગતિ શું થાય એ બધું જાણવું હોય તો આ બધી બાબતો આપણને જુદી જુદી કહીએ. પહેલાં કીધું કે કેની પૂજા કરે એના ઉપર ખબર પડે, પછી કે એનું અન્ન કેવું ખાય ને એની રુચિ છે એના ઉપરથી ખબર પડે. હવે આગળ કહે કે એ યજ્ઞ કરતા હોય, તપ કરતા હોય, દાન કરતા હોય, એ બધા ઉપરથી ખબર પડે એ કઈ રીતે કરે છે, એનો ભાવ શું છે, એ પ્રમાણે એની શ્રદ્ધા ને બધું બદલાઈ જાય. એની શ્રદ્ધા જેવી એવું એને ફળ મળે. એમ આ બધા ભેદ પડી જાય. આપણી પ્રકૃતિ 3 પ્રકારની છે માનસની, રજોગુણ, તમોગુણ, સત્વગુણ. એટલે એ 3 પ્રકૃતિના ભેદને લીધે મનુષ્યના આવા 3 ભેદ પડી જાય દરેક બાબતમાં. હવે 11મા શ્લોકમાં થોડું લઈ લઈએ, નાનો છે તો 11 વખતથી. અફલાકાંક્ષી નિર્ભયો વિવિધ દ્રષ્ટો યુજ્યતે યસ્તવ્ય અમવેતિ મનઃ સમાધાય સાત્વિક. એટલે કે યજ્ઞ કરવો એ જ કર્તવ્ય છે. બધું યજ્ઞ જ આમ તો આવે. જે ક્રિયા કરીએ એ કેવા ભાવથી કરીએ તે યજ્ઞ છે. ભોજન એ યજ્ઞ છે. હોમ કરીએ ને, દ્રવ્ય પધારી હવીમાં, અહીં અગ્નિ જ છે, ન્યાય ભગવાન બેઠા છે, એ પણ એક યજ્ઞ જ ક્રિયા છે. તો કે એ કર્તવ્ય છે. કંઈ ને કંઈ યજ્ઞો ઘણી જાતના બતાવ્યા. દ્રવ્ય યજ્ઞ, જ્ઞાન યજ્ઞ. દ્રવ્યમાં પછી જુદા જુદા પ્રકાર હોય. અમુક દ્રવ્યમાં અગ્નિને આ વસ્તુ હોમવી ને આ વસ્તુ જોવાનું. જેવું આપણો યજ્ઞનો હેતુ હોય એ પ્રમાણે એને સામગ્રીમાં હોમ કરવો, હવીને અગ્નિને હોમી. અગ્નિને દેવતા માનીને કહીએ કે ભગવાનનું સ્વરૂપ છે, એને હોમ કરવો. તો એની જુદી જુદી અસરો થાય. જેવું દ્રવ્ય નાખીએ એવું એમાંથી જેવો આપણો ભાવ, જેવું દ્રવ્ય એની અસર આજુબાજુ વાતાવરણમાં થાય. અમુક દ્રવ્યોના એનું હોમનું એટલું છે કે વાતાવરણ આખી શુદ્ધિ કરે. હવામાં મલિનતા બધી હોય જતી રહી. એમાં આપણે ઘીનો તો બહુ મહેનત. અત્યારે વૈજ્ઞાનિકો કે ઘી હોમમાંથી એનો અનેક ગણું વાતાવરણની શુદ્ધિ કરે. ઘીના બહુ ગુણ છે. એટલે દીવો એક ઘરમાં આપણે કરીએ તો વાતાવરણની શુદ્ધિ કરનારો છે. જ્યારે મનુષ્ય શરીર મળી ગયું અને પોતાનું કર્તવ્ય કરવાનો અધિકાર પણ પ્રાપ્ત થઈ ગયો, તો પોતાના વર્ણાશ્રમમાં શાસ્ત્રની આજ્ઞા અનુસાર યજ્ઞ કરવો એ માત્ર મારું કર્તવ્ય છે. આવું આપણે મનુષ્ય દેહ મળ્યો, આવો અવતાર મળ્યો, એ પણ મળવું દુર્લભ કીધું ને. મનુષ્ય દેહ દુર્લભ છે મળવું. સંસારમાં 184 છે, એટલી યોનિઓ છે, એટલી જાતના શરીર છે. એમાં મનુષ્ય જન્મને શ્રેષ્ઠ કીધું. હું કામ શ્રેષ્ઠ કીધું કે મનુષ્યને જ કર્તવ્યનો અધિકાર છે, કર્મનો. બાકી બધાય શરીર છે ને પ્રકૃતિને આધીન વશ થઈને કરી રહ્યા. એને કોઈ સ્વતંત્ર વિચાર કે ઈચ્છા શક્તિ નથી, કર્મનો અધિકાર નથી કે આ કરવું ને. એને જે પ્રકૃતિ પ્રેરિત થઈને બધા કરે. એટલે એને કર્મનો ફળ કે પાપ પુણ્ય પશુ પક્ષીને કે કોઈ શરીર ન હોય. મનુષ્યને કર્મનો અધિકાર છે, એટલે એ કર્મ કરે એવું ફળ મળે. હવે આના ફાયદા છે ને ગેરફાયદા છે. કરે એવું મળે તો ખરો, એ મોટો ફાયદો છે. પણ આપણે ન કરવાનું ઉલટું કરીએ તો એ મળે. અને સારું ખરાબ છો જે પછી બુદ્ધિ મનુષ્યને આપીએ, ઢોરને બીજાને ન. એને થોડા ખબર છે કે આ કરાય ને આ ન કરાય. આપણે તો એ સમજણ આપી ભગવાને. એટલે મનુષ્ય દુર્લભ ચાલે. આપણે ન સમજણ કે આ ખરાબ શું છે ને સારું શું છે, આપણે બધાય ખબર પડે. હા, આપણે ધ્યાન ન દેતા ને હવારમાં આવીને કરીએ જુદી વાત છે. ખબર બધાને પડે. એટલી સમજણ પશુને માણસને આપી. બીજું, માણસને કર્તવ્યનો અધિકાર કર્મનો છે, એ કરીને મુક્ત થઈ શકે. યોગ્ય કર્મ કરીને, સાધના ભજન આ કરીને આ સંસારમાંથી મુક્ત થઈ શકે, મોક્ષ પામી શકે, પરમ આનંદ પરમ સુખને પામી શકે. એ મનુષ્યને બધા અધિકાર છે. પછી આ હું કરીએ એ આપણા ઉપર છે. પછી કરીએ એવો ભોગવીએ એ એનો નિયમ છે. ભગવાને આપણને સ્વતંત્રતા કર્મની આપી એટલે ભગવાન ક્યાંય આડો નહીં આવે. રોકવા નહીં આવે. રોકે તો પછી અધિકારનો શું અર્થ? હા, પછી ભગવાને કીધું કે તમને કરવું એમ કરો. તમને સમજણ આપી, અધિકાર આપ્યો, પણ તમે કર્યો એ પ્રમાણે ફળની વ્યવસ્થા એ કરે, એના હાથમાં રાખી. આપણે ઈચ્છા લાખ કરીએ તો કર્યું એવું ફળ આવીએ, એ વ્યવસ્થા એની પાસે. આપણી ઈચ્છા પ્રમાણે ન થાય. ફળ કેવી રીતે કરો, હું કરો, એના આધારે ફળ મળે. ઈચ્છવાથી થોડું મળી જાય. બેઠા બેઠા ઈચ્છા કરીએ મળી જાય. કર્મ કરવું પડે. એ કર્મ કેવી રીતે કર્યું, કેવા ભાવથી કર્યું, એના આધારે એનું પરિણામ આવે. એને ટાઈમે એનું પ્રમાણ જે કંઈ તો કુદરતના નિયમ પ્રમાણે આપણે પ્રાપ્ત થાય. મળે ખરું, પણ એ કેવું, કેટલું, ક્યારે મળે એ આપણા હાથમાં નથી. એટલે કર્મમાં ધ્યાન આપવું, સરખી રીતે કરવું તો ફળ તો આવીએ જ. ન્યાય નથી.
ન્યાય છે, જે કરશો એ આવશે. એટલે કે યજ્ઞ આવી રીતે કરવો, જે કર્તવ્ય માની કરો, મનુષ્ય તરીકે શાસ્ત્રએ જે કીધું એ પ્રમાણે કરવો, તો આપણે એમ થાય કે આમાં મને શું લાભ થાય આમાંથી, ને એવો ભાવ પણ ન રહે. કેવળ કર્તવ્ય માનીને કરો. આમાં ફાયદો આપણે તુરંત ગણતરી જ કરીએ, દરેક વસ્તુમાં લાભ હું આપણે તો યજ્ઞને એમ કીધું કે તમારું કર્તવ્ય માનીને કરો. આનું હું મળે એ કામના ન કરવી, તો એ યજ્ઞ આપણો યોગ તરફ લઈ જાય. અંતઃકરણની શુદ્ધિ કરાવવાના છે. આપણે સાધના કરીએ પણ આપણી અંદર અનેક જન્મોના સંસ્કાર એવા મલિન પડેલા, આપણે અનેક જન્મ શું કરીએ, ખોટા આશય ઘણા કરીએ, અતણાય કરીએ તો ભાઈ કર્યા નહીં હોય, કદાચ વધારે કર્યા. તો એ બધાના સંસ્કાર પડ્યા ને એની શુદ્ધિ ન થાય ત્યાં સુધી આપણે સાધનામાં વિક્ષેપ આવે. આપણે ધ્યાન કરવું, માળા કરવી, જપ કરવો, પણ આ બધા એ અંદર પડેલા સંસ્કારો આપણને ફરી ફરીને એ દિશામાં ખેંચી જાય છે. તો આ શુદ્ધિ માટે આ બધું નિષ્કામ કર્મ થવું જોઈએ, તો મનની મલિનતા દૂર થાય. મનના અંતઃકરણના 3 દોષ છે: મલ, વિક્ષેપ, આવરણ. તો આ મલિનતા છે એ નિષ્કામ કર્મ કરી દેતા. આપણે સાધના ભજન કરીએ ને એ કામના ન હોવી જોઈએ. આ કરીએ તો મને ભગવાન મળે, ના એ પણ એક કામના છે. કામના નહીં, એ મારું કર્તવ્ય છે. સાધન ભજન જે કંઈ કરીએ, કોઈનું સારું કરવું, આ કરવું, એ મનુષ્યનું કર્તવ્ય છે. તો કર્તવ્ય માનીને કરવાથી અંતઃકરણની શુદ્ધિ થાય. બીજું, વિક્ષેપ એટલે મન સ્થિર નથી, વિચલિત છે, સ્થિર કંઈ થતું નથી. વિક્ષેપ આને કીધો. એ વિક્ષેપ છે એ પછી આ ધ્યાન, માળા, જપ, પૂજા પાઠ, આ બધા એ ઉપાસના કીધી. ઉપાસનાથી મન ધીરે ધીરે સ્થિર થાય. નિષ્કામ ભાવેથી કરીએ એટલે શુદ્ધિ થાય અને સ્થિર થાય. પછી જે છે અજ્ઞાન, એ ગુરુના ઉપદેશથી, શ્રવણ કરવાથી દૂર થાય. એમ આમાંથી નીકળવું હોય, આ સંસારમાં છૂટવું હોય, બધું કરવું હોય, તો આ બધા શાસ્ત્રના નિયમ અનુસાર આપણે કરીએ તો એમાંથી આપણને સફળતા મળે. જ્યારે તેનાથી કંઈ મળવાની આશા જ નથી રાખવાની, તો પછી ફળેચ્છાનો ત્યાગ કરીને યજ્ઞ કરવાની જરૂર શું? આપણે તરત તર્ક કરીએ, આપણે દલીલો તરત કરીએ, તો પછી કંઈ મળવાનું ન હોય, મેળવવાનું તો શું કામ કરવું જોઈએ? આપણે તો એ જ પ્રશ્ન કરીને આપણે તો પહેલાં નક્કી કરીએ કે મને આમાંથી આટલું મળવું જોઈએ, પછી કામતા ચાલુ કરીએ. ઈચ્છા નક્કી ફળને તો આપણે પહેલાં કરી લે, જે આપણા હાથમાં નથી એ આપણે પહેલાં નક્કી કરીએ કે આટલું મને આમાંથી મળવું જોઈએ, અને પછી આપણે પ્રયાસ કરીએ. એટલે આપણે નક્કીતામાં કાં નક્કી કરવામાં કંઈ લોભ હોય, માણસને મોટો જ નક્કી કરે ને, જાજી જ ગણતરી કરી, પછી એમાં ઓછું જરાક મળે તો દુઃખી, મળ્યું હોય એનો હરખ ના હોય, ઓછો મળ્યો એનો દુઃખ પાછું. એક ભાઈ આપણા જેવા થોડા ગુરુ ભક્ત છે, એના ગુરુજી એકવાર ગયા તો ઉદાસ છે. એ કે બેટા હું આ વખતે કંઈ તો ઉદાસ, પૈસાદાર હતો, એ કે ધંધો બધું બધી સારી રીતે. તો એ કે બાપુ કે બહુ મોટું નુકસાન થઈ ગયું હમણાં. કે શું થયું બેટા? કે આપણે કે કોન્ટ્રાક્ટ રાખીએ, તમને કહું સરકારી કોન્ટ્રાક્ટ રાખ્યો હતો કે આપણે, બહુ મોટું કામ હતું કે 10 કરોડ તો મળવાના જ હતા કે ચોક્કસ. તો ભાઈ શું થયું કે 5 મળ્યા કે મને તો કઈ સમજાવો ને, આમાં નુકસાન નથી. ઉલટાના 5 કરોડ આવ્યા ત્યારે મને તો તારા ઘરમાંથી કઈ ઓછા થઈ ગયા, તારા લૂંટાઈ ચોરાઈ ગયા કે ખોવાઈ ગયા કે એવું વહી ગયું કે તારું હતું ને વહી ગયું. આ તો આવ્યા તારા 5 કરોડ, તો કે ના 10 આવવાના હતા. 10 નો હાવ પાકો હતો, 10 ઓછામાં ઓછા હોય તો કે એટલે આપણે તો લોભ એમાં થોડો કરીએ, માગવામાં કે ઈચ્છા કરવામાં. એટલે મળ્યું એનો પછી આનંદ હોય, ન મળ્યું એનો કાયમ દુઃખ રહીએ. આપણે મળે તો ખરું જ, પણ આપણી જે અપેક્ષાઓ મોટી મોટી બાંધીએ ને, એમાં થોડુંક ઓછું મળે તો એ આનંદ જતો રહીએ. મળ્યું એટલું હોય તો એનો આનંદ ન રહે, અને કાયમ બસ આનો દુઃખ આવવાનો ઘટે, ઓછું મળ્યું ને આ મળ્યું તે મળ્યું. એટલે કે આમાં ગણતરી માળા કરે. મનુષ્ય ફળની ઈચ્છાવાળો ન હોય, અર્થાત લોક પરલોકમાં મને આ યજ્ઞનું અમુક ફળ મળે તેવો ભાવ પણ ન હોય. આવો અપેક્ષા એ ન રાખવી. આ ભાવમાં તો નહીં કે એટલે કે ઉપર લોકોના લોકમાં જાય કે ક્યાંક ન્યા મને કંઈક ફળ મળે, આવી પણ એમ કે અપેક્ષાઓ ન રાખવી. નિષ્કામ કામે કર્તવ્ય માનીને કરવાનું. એવો ભાવ કંઈક કરીએ ને તો એવું રાખે કે સૌનું કલ્યાણ થાય, એવો ભાવથી કરીએ. યજ્ઞ કરીએ, પ્રસંગ કરીએ, તો કોઈને કોઈ શુભ ભાવ રાખવો કે સર્વનું કલ્યાણ થાવ, મંગલ થાવ, એ ભાવ રાખીએ. શાસ્ત્રોમાં વિધિના વિષયમાં એવી આજ્ઞા આપવામાં કે તેના અનુસાર જ યજ્ઞ કરવામાં. આ રીતે યજ્ઞ કરવામાં તો તે સાત્વિક હોય. એમાં
ભજનમાં સાધના માળા જપના આ ભગવાનનું નામ લેવામાં કોઈ વિધિ નથી, કોઈ નિયમ નથી. તમે ગમે ત્યારે ગમે ત્યાં લઈ શકાય, પણ યજ્ઞ કરવો હોય તો એની વિધિ અનુસાર કરવો પડે. શાસ્ત્રોમાં બતાવી એ પ્રમાણે ન થાય તો યજ્ઞ સફળ ન થાય. અટાણે તો હાલતું હોય, અટાણે તો બહુ યજ્ઞ કરાવવાનું બતાવીમાં કંઈ બહુ આટલી બધી હવે આપણે ભૂલાઈ ગયા ઘણા બધું આપણે વિદ્યાઓ શાસ્ત્રોમાં હાથે. એટલે અટાણે તો હાલ આપણે ખબર નથી, એ કરાવવાળાને ખબર નથી, એ કરાવે ને આપણે જે સમજણ ભરાવવામાં સ્વીકારીએ. નહીતર શાસ્ત્રોમાં આનું વર્ણન આવે ઉપનિષદોમાં. જનક રાજાએ યજ્ઞ કરાવ્યો હતો, તો યાજ્ઞવલ્કની જનકની કથા છે. એમાં જે એ યજ્ઞવલ્કના ગુરુ હતા એને જનક રાજાને હેડાવ્યો. હવે એને ક્યાંક ભૂલ થોડી ઘણી થતી હોય ને એટલે યજ્ઞ સફળ નથી. એ સમયમાં આવતો કે યજ્ઞ સફળ થાય ને તો એની નિશાની અમુક હતી. એ નિશાની જો એ પ્રમાણે એનો પાત્રોમાં અસર થાય તે એને વિધિ હતી, એટલે પૂરો થાય તો એ એનો નિષ્ફળ જાય એવું બતાવે. એટલે યાજ્ઞવલ્ક મને ખ્યાલ આવી ગયો કે આ ભૂલ આ જગ્યાએ થાય. એટલે જનકને કહે કે તમે કહો તો હું કરાવી દઉં. એને વિરોધ ન કર્યો આ ખોટા છે, પણ તમે કહો તો હું કે તમારો વિધિપૂર્વક કરાવી દઉં. એટલે ત્યારે યજ્ઞમાં જે સામગ્રી હોય ને પછી જે યજ્ઞ કરાવનાર એ બધું દે, ગાયો ને ધન આ તે રાજાઓ પાસે ઘણો હતો. તે યાજ્ઞવલ્ક એમ કે પછી કરે એ સફળ થાય ને લઈ જાય. એટલે એ આખું જેમ આ રસાયણ પ્રક્રિયા થતી એવું છે બધું. એ અરસપરસ બધું જે વ્યવસ્થિત ન હોય તો એનું પરિણામ ધાર્યું હોય ન હોય. એટલે અહીંયા કહે કે યજ્ઞમાં શાસ્ત્રની વિધિ અનુસાર થવો જોઈએ. બાકી ભજન કરવું હોય, ભગવાન નામ લેવું હોય તેમાં કોઈ નિયમ નથી. ગમે એ રીતે ગમે ત્યાં ભજન થઈ શકે, કોઈ નિયમની જરૂર નથી. તો સાત્વિકતાનું શું તાત્પર્ય હોય છે, હવે તેના ઉપર થોડો વિચાર કરીએ. આપણે કીધું સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સાત્વિકતા સત્વગુણ વાળા જ આ રસ્તે વળી શકે. એટલે આપણે આ નિયમો, ખાવું પીવું બધા નિયમો હું કામ રાખ્યા? તો આપણામાં સત્વગુણ આવે. સત્વગુણ આવે તો જ આધ્યાત્મ રસ્તે આગળ વધી ગયા. જીવનમાં ઉપયોગી છે પણ આ રસ્તે તો વધારે. યોગમાં તો કીધું આ તમોગુણ રજોગુણ વાળાને તો અધિકાર નથી. એટલે કે એ ન કરી શકે. અધિકાર એટલે કોઈ મનાય નથી, પણ એ આ ન કરી શકે. કારણ કે એટલા આળસુ, પ્રમાદી, મૂઢ, જડ તમોગુણીઓ, રજોગુણીઓનો માળ કોઈ સ્થિર ન હોય. એ વિષયો પાછળ જ દોડતું હોય સતત. એટલે એ એકાગ્ર ન થાય, મન સ્થિર ન થાય. માળા જપ ધ્યાન આ તો કરવું, એમાં તો મનને સ્થિર કરવું પડે, તો એ ન થાય. એટલે કીધું સત્વગુણ વાળાનો એનો એકાગ્ર થઈ શકે. એનું મન તો બહાર જતું હોય પણ અંદર સ્થિર થતું હોય. એનામાં વિવેક હોય, સમજણ હોય, પ્રસન્નતા હોય, સત્વગુણનો પ્રભાવ હોય. એટલે એ એકાગ્ર થઈ શકે અને એકાગ્રતા સાધીને પછી નિરોધ અવસ્થા સુધી પહોંચી શકે, એટલે કે સમાધિ અવસ્થા. એમ 5 ચિત્તનો આ અવસ્થા બતાવી છે. મૂઢ, ચિત્ત, વિક્ષિપ્ત, એકાગ્ર, નિરોધ. મૂઢ એટલે આ તમોગુણ વાળા માણસોને આપણે હવે નથી કહેતા મૂઢ જેવો છે માણસ, કોઈ વાતમાં ખબર નથી પડતી, હવે મૂઢ છે, અજ્ઞાન. તો એ જડતા છે. આપણું જેટલા આવો મૂઢતા એટલે કે તમોગુણ જેટલો એટલા આપણે આળસ, મંદ બુદ્ધિ, જડતા, પ્રમાદ. તો યજ્ઞ કરવો માત્ર કર્તવ્ય એવો જ્યારે ઉદ્દેશ્ય ત્યારે તે યજ્ઞની સાથે પોતાનો સંબંધ નથી જોડાતો, પરંતુ જ્યારે કર્તામાં વર્તમાનમાં માન, આદર, સત્કાર વગેરે મૃત્યુ પછી બીજા લોકમાં પણ મળે, પછીના જન્મમાં ધન વગેરે પદાર્થ મળે, આ પ્રકારની ઈચ્છાઓ હશે ત્યારે તે યજ્ઞની સાથે સંબંધ જોડાઈ જશે. તો તાત્પર્ય એ છે કે ફળની ઈચ્છા રાખવાથી જ યજ્ઞની સાથે સંબંધ જોડાય છે. કેવળ કર્તવ્ય માત્રનું પાલન કરવાથી તેની સાથે સંબંધ નથી જોડાતો, પરંતુ તેની સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સ્વાર્થ તથા અભિમાન ન રહેવાથી કર્તાની અહંતા શુદ્ધ થઈ જાય. જો સ્વાર્થ અને અભિમાન ન હોય ને તો આપણું અંતઃકરણ શુદ્ધ થાય. ફળની વાત નથી, પણ આ અંદરનું છે એ મોટું ફળ છે. અંતઃકરણની શુદ્ધ થઈ જવું એ જ આપણો હેતુ છે. અંતઃકરણ શુદ્ધ થાય તો જ આપણે આમાં આગળ વધી ગઈએ. એ અશુદ્ધિ છે જ આપણે નડે. આત્મા તો શુદ્ધ છે, આત્માને શુદ્ધ કરવાની વાત નથી, પણ અંતઃકરણ શુદ્ધ છે એટલે આપણે સાધનામાં બધી રીતે આપણને આગળ ન વધતા. એ વિવેક, સમજણ, અશુદ્ધિને લીધે મન સ્થિર ન થાય, એને લીધે આપણે સમજાય નહીં. આ બધું શાસ્ત્ર અભ્યાસ કરતા હોય, સાંભળતા હોય સત્સંગ. આમાં એક મોટી માર્મિક બાબત એ છે કે કોઈ પણ કર્મ કરવામાં કર્તાનો કર્મની સાથે સંબંધ રહે છે. કારણ કે કર્મ અને કર્તા એ એકબીજા સાથે જોડાયેલા છે. કર્મ કર્તાથી જુદું ન હોય. કર્તા એટલે આપણે પોતે.
પણ પોતે એટલે કોણ તો કે અહંકાર. એ કરતા પણ અહંકાર છે એ આપણા મનમાં રહેલો છે. દેહ કંઈ કરતો નથી, આત્મા કંઈ કરતો નથી. અને દેહ ખાલી જળ છે, દેહ ન કરી શકે ને. દેહ જળ છે એ થોડું કંઈ કરી શકે. આત્મા તો નિષ્ક્રિય ચેતના છે, એમાં કોઈ ક્રિયા નથી. પણ આત્મા, આ દેહ અને મન ને બધું ભેગું મળીને જીવ કહેવાય. ચૈતન્ય, આ બુદ્ધિ અંતઃકરણ, એની સાથે એમાં પડેલું પ્રતિબિંબ, આ બધાને મળીને જીવ કહેવાય. એટલે જીવને કરતા કહેવાય. એટલે જીવને સુખ દુઃખ, કર્મ બંધન, મૃત્યુ જન્મ, કર્મનું બંધન, એ બધું જીવને હોય, આત્માને ન હોય. આત્મા તો શુદ્ધ છે, આત્માને તો બંધન ન નથી, આત્મા જન્મ તો મળતોય નથી. એમ કંઈ દેહને થોડું હોય, દેહ તો જળ છે, એમાં કંઈ કરતા પણ છે, એને કંઈ કર્મનું ફળ હોય. આવી રીતે જીવને કીધું. આપણે ગઈકાલે હમણાં વિવેક ચૂડામણ એ વિષય હાલતો હમણાં અંતઃકરણનો ને સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીરોનો ને એમાં બધું એ જ આવે ને. કર્મ કરતાથી અલગ નથી હોતું. કર્મ કરતાનું ચિત્ર હોય એટલે કે એ જેવો ભાવ કરતો હોય કર્મ કરતી વખતે, એવું જ સામે પછી એવું એનો કર્મ થતું હોય, એવું એને પરિણામ આવે. તો તેવા જ કર્મો થશે. જેવો એને અંદર ભાવ એવું કર્મ થાય. આ જ અધ્યાયના 3જા શ્લોકમાં ભગવાને કહ્યું કે જેવી જેની શ્રદ્ધા હોય તેવું તેનું સ્વરૂપ હોય ને તેવું જ તેનાથી કર્મ થાય. એટલે કે જેવી શ્રદ્ધા એટલે જેવું માનવું. કેવું માનવું? એની સમજણ પ્રમાણે માનતા હોય. અને સમજણ કેવી હોય? એ કંઈક પૂર્વજન્મને એક અનાદિથી સંસ્કાર પીડ્યા એવી રીતે એને સ્વભાવગત સમજણ હોય. બીજું આમાં જન્મ થયા પછી આજુબાજુ પરિવારમાંથી આપણે જાણીએ એવી આપણે સમજણ કેળવાતી જતી. બધા કરતા એમ પછી આપણે કરીએ, ઘરમાં કરતા એમ બાળકો મોટા થતા પછી એમ કરે. તો એવી જેવી જ એની સમજણ, આ સમજણને માનવાને શ્રદ્ધા કીધું. કેવું માનીએ આપણે? આપણી સમજણ પણ માને. હું જુદું માનતો હોય, તમે જુદું માનતા હોય, એક જ વસ્તુ એમાં માન્યતા હોવાની જુદી હોય. તો એ માનવું જ શ્રદ્ધા છે. એટલે કે એવી એ જેવી જેની સમજણ એવું કરતા પણ એવું કર્મ, એવું એને પરિણામ આવે કર્મનું. કર્તાનો કર્મની સાથે સંબંધ હોય છે અને કર્મની સાથે સંબંધ હોવાથી જ કર્તાને બંધન થાય. અને એ સંબંધને લીધે તો આપણે કર્મથી બંધાઈએ. કર્મની હારે આપણે જોડાયેલા છે એટલે કર્મનું ફળ ને આ કર્મનું બંધન ને આ બધા આપણે જે આવે, આખો સંસાર કર્મ આધારિત રચણો કે જેવું કરો એવું આવે. આ કર્મનો સિદ્ધાંત ઉપર આખી સંસારની રચના થઈ. એટલે કે વાવો એવું લણો. કર્મ એ આપણી વાવણી છે. જેવું કરશું એવું ફળ આવશે. મનથી કરીએ એ પણ કર્મ, હાથ બોલીએ પણ કર્મ, શરીરથી કરીએ પણ કર્મ. શુભ કર્યું તો શુભ ફળ આવીએ, ખરાબ કર્યું તો એ આવીએ. એટલે જે આપણે બીજાને દઈએ પાછું આવે. સમજી લેવાનું. ચોખ્ખો હિસાબ આવે. એમાં કોઈ ફેરફાર ન થાય. કે કર્મ આધારિત એટલું છે કે એમાં કંઈ ફેરફાર ન થાય. કોઈ લાગો ગઈ ના રહે ને માફા આપી ભગવાનને કંઈક બે દરિયાઓ સમજાવ્યા હોય તો એમાં એવી રીતે ફેરફાર ન થાય. ફળ તો આવે જ. એ ભોગવા વિના નિવૃત્ત નથી થતું. પરિણામ આવે એટલે તો ફરી જન્મવું પડે. કર્યા ભોગવવા પાછું આવવું પડે. ને આવ્યા પછી પાછા આપણે નવા કર્મ અનેક કરી લઈએ અજ્ઞાનતાથી. તો એ બધો પછી હિસાબ કોઈ દી પૂરો થાય નહીં. ભોગવતા જાય, નવાય કરતા જાય પાછો. તો એ કોઈ દી આમાંથી હિસાબ પૂરો થાય તો છૂટીએ ને આમાંથી. ન કે કરજ હોય તો એમાં છૂટીએ ક્યાંથી? કરજ ચૂકવાઈ ના થાય ને પાછો નવો બોજો એ લોનો લીધા રાખીએ બીજી પછી. તો આવી રીતે આપણે છૂટાતો નથી. એટલે અહીંયા કે કર્મ કરતા પણ એટલે આવ્યું. એટલે કે કર્મ જો નિષ્કામ ભાવે કરો ને તો કર્મ થતું રહે ને તમે છૂટી જાઓ. આ કર્મયોગ આને કીધો. કારણ કે કર્મ કરીએ એ કર્મ તો જળ છે, એ આપણને બાંધતું નથી. કર્મ ખાલી બાંધે નહીં, પણ આપણે કર્મમાં પણ આસક્તિ હોય કે હું તો અમુક જ કર્મ મને તો કરું, હું તો આ જ કરું, હું તો આ જ કરું. એ કર્મમાં આસક્તિ થઈ. પછી ફળમાં આસક્તિ કે હું આ કરું તો મને આ મળે. એ ફળની આસક્તિ કહેવાય. તો કર્મ અને ફળમાં આસક્તિને લીધે આપણે કર્મથી બંધાઈએ. કર્મ બાંધતું નથી, પણ આપણે ફળની આસક્તિ છે એટલે બંધાય. એટલે કે જો ફળની આસક્તિ રાખ્યા વિના નિષ્કામ ભાવે કર્મ કરીએ તો એ યોગ, એટલે એને કર્મયોગ કીધો. આપણે બધા કે કર્યો સંસારમાં કે યોગ ન કહેવાય. બધા કે કર્મ, ગીતાજીએ કીધું કર્મ કરવું. હું આ બાજુ મને જાણીતા હતા ભાઈ કે એક દી ફોન કર્યો મને સમજાવવા. એ કે આમ ન કરે, તેમને મને સલાહ દેવા માંડ્યા. ગીતાજીએ કીધું કર્મ કરવાનું, આ તમે કર્મ કરવું જોઈએ કે એ જ આપણી સાધના છે. મેં કહ્યું કર્મ તો આખો સંસાર કરી રહ્યો લ્યો, તો એ સાધના થઈ ગઈ. કર્મ કેમ કરીએ એ મહત્વનો છે. કર્મ તો હોય એટલે આપણે કર્મ કરીને રહીએ ન શકતા. અને કર્મ તો એવું છે કે તમે બેઠા એ તો કર્મ, હોતા એ કર્મ. જ્યાં સુધી તાદાત્મ્ય દેહનો છે ત્યાં સુધી બધી ક્રિયા કર્મ થઈ જ રહ્યો છે.
હા, એટલે ગીતાનો બોધ છે. કર્મ તો બધાય કરતા હતા ને, પણ ગીતા ભગવાન એ શીખવાડે કે કર્મ તો તમારે કરવું જ પડે. આમાં અર્જુનને કહે કે તો સામે આવીએ પ્રારબ્ધનો છે તો કરવું પડે, તું છૂટી રહે. પણ તું કેવી રીતે કર જેથી બંધાઈ ન જાય. એટલે ભગવાને 3 રીતે કીધું: ભક્તિ યોગ, જ્ઞાન યોગ, કર્મ યોગ. જ્ઞાનમાં એ ભાવથી કરો કે હું કરતા જ નથી, પ્રકૃતિમાં થઈ ગયું. ભક્તિમાં એ માનો કે બધું ભગવાન કરી ગયા, હું નથી કંઈ કરતો. પોતે માથે લઈ લઈએ તો જ આપણે તકલીફ થાય ને. હું કરું એ જ અજ્ઞાનતા. તો એ ભક્તિ શરણાગતિ છે. ઈશ્વર કરાવે, મારી અંદર એ બેઠો, સર્વમાં બેઠો, એ જ કરાવી રહ્યા, એની સત્તાથી થઈ ગયું. હું કરતા નથી. તો આવો ભાવ આવી જાય તો એ રીતે પણ યોગ બની જાય. અને કર્મયોગ છે, એમાં કોઈ સ્વાર્થ નહીં, કરતો એમાં નહીં કરો. આસક્તિ ન હોય તો એ કર્મ ધીરે ધીરે આપણે કર્મ થતું રહીએ ને અંદરથી અકર્તા પણ સમજાય જાય. ખરેખર આપણે અકર્તા જ છીએ સ્વરૂપથી. આપણે આત્મામાં કોઈ ક્રિયા નથી, પણ દેહની સાથે જોડાય અને દેહ હું છું, હું શરીર છું એવું માનવાથી આપણે બંધાઈ ગયા. એને જીવભાવ કીધો. બંધનનું કારણ જ આ છે મુક્તિ. આખી ગીતાનો સાર આ છે. કરતા પણ છૂટવું જોઈએ, દેહ ભાવ છૂટવો જોઈએ. કર્મોનું ફળ કર્તાને બાંધશે નહીં, જો આવું થાય તો. અર્થાત યજ્ઞની ક્રિયા અને યજ્ઞના ફળની સાથે કર્તાનો સંબંધ નહીં થાય. ગીતા કે કર્મ કરતા રહો અને તમને એની ફળની આરે સંબંધ નહીં થાય, એટલે ફળ ભોગવવું નહીં પડે અને અંતઃકરણની શુદ્ધિ થાય. તો ધીરે ધીરે કર્મ થતું રહે અને અંદરથી એમ સમજાઈ જાય પછી કે હું અંદર સ્વરૂપ અલગ છે, હું કરતો નથી, શરીર પ્રકૃતિમાં થઈ રહ્યું બધું. યજ્ઞની ક્રિયાનો આરંભ થાય છે અને સમાપ્તિ થાય છે. એવી જ રીતે તેના ફળનો આરંભ થાય અને સમાપ્તિ થાય. એટલે કે કર્મથી ઉપજનારું ગમે તેવું ફળ હોય એ નાશનું થયું. ગમે એવું આ સંસારનું ફળ હોય એ કર્મથી જ ઉપજે. હા, આત્મા પરમાત્મા કર્મથી નથી મળવાનો, એ કંઈ કર્યાથી નથી મળવાનું. એમાં તો કરવાનું છોડવાનું છે. હા, આપણે સાધના કરી કર્મ તો છે, એ અંતઃકરણ શુદ્ધિ માટે છે. બાકી અંતે તો જ્યારે કરતા પણ જાય ને અંદરથી, ત્યારે જ આત્માનો અનુભવ થાય. એટલે એ કોઈ કર્મ કરવાથી મેળવ્યું નહીં માનવાનું. કર્મ અમુક હદ સુધી અંતઃકરણની શુદ્ધિ માટેને એ ઉપયોગી છે, જરૂરી છે, પણ અંતે એ કર્મનું ફળ નથી. કારણ કર્મ તો આરંભ ફળ, કર્મ તો ચાલુ થાય, અંત થાય. એ તો જડ છે, તો એનું ફળ એવું છે ને. જે કારણ હોય એવું કાર્યમાં એનો ગુણ આવે. તો ફળ જડ છે, કર્મ જડ છે, એનો આરંભ છે, નાશવંત છે, તો એનું ફળ એ નાશવંત હોય. એટલે સંસારનું ગમે તે મળી જાય, બ્રહ્માંડમાં જેટલું છે એટલું મળી જાય, બધું નાશવંત ને એ મળે કર્મથી. વ્યવહારમાં તમે બેઠા બેઠા માળા ફેરવા કરો ન મળી જાય. એ તો કર્મ કરો તો મળે, કર્મથી બધું ઉપલબ્ધ થાય. એટલે કર્મકાંડ જ છે વેદોમાં 80% તો, કે હું જોતું હોય તો હું કર્મ કરું, આવું જોતું હોય તેના અનુસાર આવું કર્મ કરું, આ જોતું હોય તો આવી રીતે કર્મ કરું. તો એ કર્મકાંડ એ વ્યવહારમાં તો કર્મકાંડ જોઈએ, કારણ કે કર્મ આપણે ફળ જોઈએ, એ તો વ્યવહાર, એ સંસાર ભોગ જોઈએ. પણ અહીંયા તો જો પરમાત્મા જોતો હોય તો એ કર્મથી ઉપજનારું કોઈ ફળ નથી. પરમાત્મા આત્મા રૂપે પ્રાપ્ત છે, કોઈ પ્રાપ્ત કરવાની વસ્તુ નથી કે ઉપજનારું નથી, છે જ આપણો આત્મા. સદાય આપણું સ્વરૂપ જ છે, ભગવાન કોઈ અલગ વસ્તુ નથી. પણ આ બધું શુદ્ધિ થાય તો બોધ આવે, વિવેક આવે અને ધીરે ધીરે કામના છૂટે, કરતા પણ છૂટે, તો આપણે એનો અનુભવ થાય. યજ્ઞની ક્રિયાનો આરંભ થાય, સમાપ્તિ થાય, એવી રીતે તેના ફળનો પણ આરંભ અને સમાપ્તિ થાય. ક્રિયા અને ફળ બંને ઉત્પન્ન થઈને નષ્ટ થઈ જવાના છે, પણ પોતે આત્મા નિરંતર રહેવાવાળો છે. એટલે કે એ ફળ તો આવીએ ને જાહે, પણ આત્મા તો એવો ન રહે છે. આત્માને જવા આવવાનું નથી, એનો આરંભ અંત નથી, એ આનંદરૂપ છે. તો એ આપણું ધ્યેય હોવું છે. કર્મ ગમે એટલું મળી જાય તો એ જતું રહેવાનું છે. અને જે ભેરો કરી લીધો તો આ શરીર જતું રહે. આ બધાને આપણે હાલત શું થાય? મોટા ભાગની જિંદગી ભેરો કરવામાં હોય છે, તો પછી મજા કરે, પછી મજા કરી. એટલે કાં તો શરીર હોય ને ભેરો કરી રહી જાય, કાં ભેરો કરી રહી જાય શરીર વહી જાય. તો આ બધા અનિત્ય છે. એટલે આપણે નિત્ય સુખ ન મળે. આ થોડું ઘણું મળે વિષયોનું સુખ, પણ વિષય રહિત જે આત્માનું સુખ છે એ નિત્ય સુખ ન મળે. અને આપણે દુઃખમાંથી છૂટવું છે, આપણે નિત્ય સુખ જોઈએ. એ તો આપણી ઈચ્છા છે મનુષ્ય માત્રની, જીવ માત્રની. તો એવું તો આમાં સંસારમાં શક્ય નથી. ગમે એટલું મળી જાય પણ અહીંયા દુઃખ અને એ તો રહેવાનું, અસંતોષ ને દુઃખ રહેવાના, તૃષ્ણા રહેવાની, તરસ સિપાય નહીં કોઈ. એટલે કે એ પોતે શરીર સાથે, પોતે
માનેલો સંબંધ જ્યાં સુધી નથી છોડતો ત્યાં સુધી એ જન્મ મરણરૂપી બંધનમાં પડ્યો રહે. જ્યાં સુધી હું શરીર છે હું માન્યા કરીએ ત્યાં સુધી બંધન રહે, ત્યાં સુધી કર્મનું ફળ આવીએ બંધાયેલા રહે. એટલે આ જ્ઞાન માટે જ આપણે આ ચર્ચા અને સત્સંગનો બધો છે કે હું કોણ છું, હું આત્મા છું. આ શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો આપણે હમણાં વિવેક ચૂડામણીમાં એ જ વિષય હાલે. કારણ કે ખબર પડે તો ખબર પડે કે આ દેહ, સ્થૂળ દેહ શું છે, સૂક્ષ્મ દેહ શું છે, કારણ દેહ શું છે, એ બધાને જાણીએ તો સમજાય કે એ દેહ અલગ છે અને હું અલગ છું. એ વિવેક કરવા માટે આ બધું સૂક્ષ્મ રૂપે મહાપુરુષો કેટલું બધું આપણે સમજાવી ગયા. તો એ જ્ઞાન છે. વિવેક થાવો એ જ્ઞાન કે આ દેહ અને હું આત્મા બે અલગ છે. એ અલગ છે એમ જાણવું એ જ્ઞાન છે. અને તો જ આપણે દેહને હું માનીએ, શરીરને હું માનીએ, એ આપણો અજ્ઞાન દૂર થાય. એ જ અજ્ઞાન છે મુક્ત. એક વિલક્ષણ વાત એ છે કે ગીતામાં જે સત્વગુણ કહ્યો છે તે સંસાર સાથે સંબંધ વિચ્છેદ કરીને પરમાત્માની તરફ લઈ જવાવાળો હોવાથી સત અર્થાત નિર્ગુણ થઈ જાય. કારણ કે સત્વગુણ છે એ જ આપણને આવો વિવેક, સમજણ, શાસ્ત્રોની સમજણ, એમાં શ્રદ્ધા, મનની સ્થિરતા, પ્રસન્નતા એ સત્વગુણથી આવે. તો જ એ સત્વગુણ જ ધીરે ધીરે સત્ય એટલે કે આત્મા તરફ ને પામવામાં સહાયક બને. અંતિમ સુધી સાત્વિક બુદ્ધિ જ ઉપયોગી થાય. સાત્વિક બુદ્ધિની વૃત્તિ છે એ પરમ તત્વ સુધી લઈ જનાર છે. પછી બુદ્ધિથી આત્મા ન જણાય પણ ત્યાં સુધી પહોંચાડવાનો છે. આત્મા તો સ્વયં પ્રકાશ છે, પોતે જ પોતાને જાણે, ત્યાં પહોંચે, સમજાય. પણ આ એટલે સત્વગુણ માટે જ આપણે આ શુદ્ધિ અને બધી વાતો આવે. ખાવામાં, વ્યવહારમાં બધે સાત્વિકતા આવવી જોઈએ. સત્વગુણ આવે તો જ આપણી સાધના થાય, મન એકાગ્ર થાય, વિવેક, સમજણ થાય, મન સ્થિર થાય, શાંત થાય, સંતોષ આવે જીવનમાં. એટલે એને સત કીધું. સત્વગુણને સત અર્થાત નિર્ગુણ થઈ જાય. અંતે એ સાત્વિક વૃત્તિ છે એ જ નિરાકારમાં સુરતા શૂન્યમાં જય ચડી વૃત્તિ પામી વિરામ. એ વૃત્તિ છેલ્લી એમાં ભળીને સત્ય રૂપ થઈ જાય. વૃત્તિ જ બ્રહ્માકાર થઈ ગઈ. દૈવી સંપત્તિમાં પણ જેટલા ગુણ છે તે બધા સાત્વિક જ છે. દૈવી એટલે સત્વગુણ, આસુરી એટલે જ રજોગુણ, તમોગુણ. આસુરી એટલે આપણે ભોગ તરફ લઈ જાય, સંસાર તરફ લઈ, બંધનમાં નાખે. દૈવી સંપત્તિ એટલે આપણને મુક્તિ તરફ, મોક્ષ તરફ, પરમ તત્વ તરફ લઈ જાય, સુખ, શાંતિ, આનંદ જીવનમાં આવે. એ દેવી સંપત્તિ છે. દેવી સંપત્તિ વાળો ત્યારે જ પરમાત્માને પ્રાપ્ત જ્યારે તે સત્વગુણથી પર થઈ જાય. અંતે તો એ સત્વગુણ પણ છોડવાના, કારણ કે એ પ્રકૃતિ માયા છે. પણ એ છેલ્લે એ છૂટી જવાનું. નહીતર એ ક્યારેક અંતે સત્વગુણમાં પણ આપણે વિઘ્ન આવી જાય, એને લીધે આવી જાય, એમાં અટવાઈ જાય. ક્યારેક શાસ્ત્રમાં બધી ચર્ચા બહુ કરી. એ સત્વગુણનો આનંદ એટલે કે સત્વગુણમાં તમે સ્વરૂપથી નજીક હોય તો એના આનંદના પ્રસન્નતા જીવનમાં રહેતી હોય. પણ એ હજી સત્વગુણની છે, આત્માનો નહીં. એ ન સમજાય તો એમાં થોડોક એ માની લે કે આપણે આવી ગયો, મળી ગયો, સંતોષ પામી જાય, તો એ પણ વિઘ્ન છે. પ્રકૃતિ લઈ કીધું એને. તો એ હાવ એ થેલે જઈને આ થોડુંક વિઘ્ન રહી જાય. એટલે સાત્વિક શુદ્ધ અહંકાર છે એ ક્યારેક ન સમજાય તો એ પણ આપણે થોડુંક વિઘ્ન કરે. ગુણના સંગથી સર્વથા રહિત એ જ આપણું સ્વર. કારણ કે સત્વગુણ આખરે તો ગુણ છે, એ માયા છે, પ્રકૃતિ જ છે. આત્મા તો નિર્ગુણ છે, ગુણાતીત. ગુણ એમાં નથી. 3 ગુણથી રહિત શુદ્ધ એને જ આપણે નિરંજન કહીએ. એટલે કે એમાં જે મલિનતા, અશુદ્ધિ ન હોય એ શુદ્ધ આત્મા એ છે. આત્મામાં છે નહીં આની પ્રકૃતિ, પણ જ્યાં સુધી આપણે આ પ્રકૃતિ જોડાયેલા છે ત્યાં સુધી આપણામાં એ અશુદ્ધિ રહે છે. તો આ આપણું અહીંયા હવે પૂરું કરીએ. 11 વાગ્યા થયા તો હવે, અને પછી બપોર પછી 2:30 વાગે મળશું આપણે. અને 11મો શ્લોક હોય, 12મા શ્લોકથી કાલે છેલ્લો દિવસ છે તો આપણે કાલે એના ઉપર ચર્ચા કરશું. ખાઈ થોડુંક પચી જાય એવા ત્યાં વાગોળજો થોડુંક સાંભળાય. આ શ્રવણ છે એ ખાવાનું છે, પછી થોડુંક મનન કરીએ, વાગોળવાનું છે. બેન થોડુંક આ સાંભળ્યું યાદ રહ્યું, સમજાણું, એટલે થોડુંક ચિંતન મનન કરીએ ને તો પચી જાય.